હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. આજે હરે આપણે કૃષ્ણ બધા પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હરે વેલકમ. કૃષ્ણ પ્રભુજી. બધાનું ખૂબ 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 હરે હૃદયપૂર્વક કૃષ્ણ સ્વાગત છે. પ્રભુજી. ડોક્ટર સોનમજી, ઉર્મિલાજી, કોમલજી, શિલ્પા જોશીજી, પુષ્પા વૈષ્ણવજી અને જ્યોતિજી, ખૂબ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે. વેલકમ બેટા. હરે કૃષ્ણ. શરૂઆત કરીએ આજનું સેશન. લેવલ 1 અને 12મા અધ્યાયની ચર્ચાઓ કરવા આપણે જઈ રહ્યા છીએ. અને અધ્યાયની શરૂઆત કરતા પહેલા આપણે પ્રાણપ્રિય એવા શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ જ ભાવપૂર્વકની પ્રાર્થનાઓ અર્પણ કરીએ અને ખૂબ જ ભાવપૂર્વક મંગલાચરણથી આજનું સેશન આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. તમારી સામે શ્રી શ્રી રાધા ગોવિંદજીના દર્શન થઈ રહ્યા છે. જી પ્રભુજી. યસ, થેન્ક યુ. ભગવાનના શુદ્ધ ભક્ત અર્જુનજીના ચરણોમાં વંદન કરીએ. ભગવાનના પરમ ભક્ત પરમ પાર્ષદ શ્રી પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીએ. હરે કૃષ્ણ પ્રતિમાજી, વેલકમ. અને નામ અનિષ્ઠરાજ પ્રભુજીના ચરણોમાં વંદન કરીને શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતાપદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાધ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વાસાદે તપ્ત કાંચન ગૌરાંગે શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવે પ્रणमामि हरि प्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमः. नमो ओम विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण. हरे હરે કૃષ્ણ. કૃષ્ણ. दंडवत प्रणाम. दंडवत प्रणाम. વેલકમ. ખૂબ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે. હરે કૃષ્ણ શ્રીમદ પ્રભુ. ભગવદ ગીતા લેવલ 1 અને 39મી પેજ 12મા અધ્યાય સાથે આપણે આપણી ચર્ચાઓ આગળ ધપાવીશું. વેલકમ હીર પટેલજી, જંખનાજી, તમને કો હોસ્ટ બનાવ્યા છે. બેકગ્રાઉન્ડ નોઈસ નું ધ્યાન રાખજો. ચેટ બોક્સ ને ચેક કરતા રહેજો. શરૂઆત કરીશું નાના એવા રિવિઝન સાથે, કારણ કે હવે તો છેક 12મા અધ્યાયમાં પહોંચી ગયા તો પેલો બીજો અધ્યાય કોને યાદ હોય? ભાઈ, યસ, વેલકમ ગુરુનાથ પ્રભુ. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. હરે કૃષ્ણ પ્રભુ, વેલકમ. ખૂબ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે. બધા જ પાર્ટિસિપેન્ટ અને બધા જ મારા સિનિયર ડીઓટીઓ, વડીલ વૈષ્ણવો, બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે. હર્ષાજી, નીરુબેન ત્રિવેદીજી, ઉર્મિલા સાધુજી, ઉર્વીજી, જોશીજી, સારિકા રામાણીજી, જસુબેન કોશિયાજી, રોશનીજી, પુષ્પા ધારયાજી, પુષ્પા વૈષ્ણવજી, નિજાજી, નેહલજી, મોહિનીજી, મેઘા ભટ્ટજી, મીનાબેન રાવલજી, મૌલીજી, મંજુલાબેન, કોમલજી, કલ્પનાજી, જ્યોતિજી, વેલકમ. ડોક્ટર કાકડિયાજી, હિરલ પાઠકજી, એન્ડ ડોક્ટર હેતલ મિસ્ત્રીજી, બિન્ની પાસવાલાજી, ભાવિકાજી, સોરી, ભાવેશજી, આશાજી, અર્ચનાજી, એન્ડ અલ્પા વિક્રમ ગોળ માતાજી. થેન્ક યુ. તો નાનું એવું રિવિઝન લઈશું. પેલા અધ્યાયમાં શું આવે છે ભાઈ? તો કે 3 વ્યક્તિની મનસ્થિતિ. કોની કોની? દુર્યોધન, ધૃતરાષ્ટ્ર અને અર્જુન. અર્જુનના યુદ્ધના કરવાના 5 કારણો: કરુણા,
કોઈ આનંદ નથી, પાપનો ભય, પરંપરાનો નાશ અને અનિર્ણયતા. પેલો અધ્યાય પૂરો. બીજા અધ્યાયમાં આવે. બીજા અધ્યાયમાં શું છે? તો કે ભાઈ 5 પ્રશ્નના જવાબ છે. સૌથી મહત્વનું શું છે? તો કે આપણે શરીર નથી આત્મા, એ જ્ઞાન આપણને બીજા અધ્યાયથી ચાલુ થાય છે. બીજા અધ્યાયમાં કોઈ પણ વ્યક્તિના પતન થવાના 8 કારણો. ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તે સુપજાયતે 62મો 63મો શ્લોક, રાઈટ? ધીર પુરુષના લક્ષણો, આ બધું જોયું. અને આપણે પૂછ્યા ત્રીજા અધ્યાયમાં, અર્જુનજીએ દલીલો રજૂ કરી પહેલા અધ્યાયમાં, પણ બીજા અધ્યાયમાં બધું એક સાથે પેરસી દીધું. અર્જુનજી કે ભગવાન શું કરું, જ્ઞાન યોગ કે કર્મયોગ? તમે કહો તો હું બધું છોડીને જંગલમાં જઈને ભગવદ ગીતા વાંચવા માંડું, કે પછી તીર લઈને બધાનો વધ કરું? મારો આન્સર, મારે જવાબ આવો જોઈતો હતો, પણ ભગવાન તમે બીજા અધ્યાયમાં બધું આપી દીધું. તમે એમાં એ પણ સમજાવ્યું, નેહા વિક્રમના સોસ્તી પ્રત્યવાયો ન વિદ્યતે, ભક્તિ કરો. તમે એ પણ સમજાવ્યું કે કર્મણ્યવાધિકાર હસ્તે માં ફલેશું કદાચ. કરવાનું શું છે ભગવાન? એક્ઝેક્ટલી ત્રીજા અધ્યાયની શરૂઆતમાં અર્જુન છે એ કન્ફ્યુઝ થઈને પ્રશ્ન પૂછે, ભગવાન શું કરવું, જ્ઞાન યોગ કે કર્મયોગ? તો ભગવાન ત્રીજા અધ્યાયની અંદર સકામ કર્મયોગ આપે છે. અર્જુનને કર્મયોગ સમજાવે છે. અર્જુન કે રાઈટ, ચલો કર્મયોગ સમજાવી દીધો છે ને, હવે કર્મ કરીશું, બરાબર ને? પણ એની કન્ટિન્યુટીમાં ભગવાન ચોથો અધ્યાયમાં દિવ્ય જ્ઞાન આપી દે છે, કન્ટિન્યુટી, બરાબર. અને ત્રીજા અધ્યાયમાં ભગવાન મિથ્યાચાર વિશે પણ સમજાવે છે, બરાબર. એટલે અર્જુનને સમજાય છે કે નહીં, મિથ્યાચાર કરતા ભાઈ ભગવાને કીધું કે નિયતમ કુરુ કર્મત્વમ. ત્રીજો અધ્યાય 8મો શ્લોક, ભાઈ નિયત કર્મ તો કરવું પડશે. આ બધું સમજતા સમજતા આપણે ત્રીજા અધ્યાયમાં કર્મના પ્રકાર જોયા. સકામ કર્મ, નિષ્કામ કર્મ, વિકર્મ, અકર્મ, 4 યુગના અલગ અલગ ધર્મ, રોલ મોડેલ કોને માનવા જોઈએ. અર્જુનજી ખૂબ જ મહત્વનો પ્રશ્ન પૂછે છે આપણા બધા વતી, કે ભગવાન પાપ કરવું નથી છતાં બધા પાપ થઈ જાય છે ભૂલ ભૂલમાં, કોણ કરાવે છે? તો ભગવાન એનો જવાબ કામ આપે છે. કામનું સ્થાન અને કઈ રીતના પરાસ્ત કરવું, આ બધું ત્રીજા અધ્યાયમાં અર્જુન સમજી ગયા. અને અર્જુનને ખબર પડી ગઈ કે નહીં, કર્મ તો કરવું જ પડશે, તો કન્ફર્મ થઈ ગયું. પણ ચોથો અધ્યાય ભગવાન સમજાવે છે ને, તો ત્યાં જ્ઞાનની વાત કરે છે. ભગવદ ગીતાનો ઇતિહાસ જોયો, જ્ઞાન મેળવવાની પદ્ધતિ, પરંપરાનું મહત્વ, 4 મુખ્ય પરંપરા. અને ભગવાને એમ કીધું કે ભક્તો અસીમે સખાચીથી, તું મારો ભક્ત બની જા, તું મારો મિત્ર બની જા, બરાબર. અને કાળ વિશે આપણે ચોથા અધ્યાયમાં જોયું, અલગ અલગ ભગવાન કેવી રીતના આવે છે, ભગવાન ક્યારે આવે છે, શું કામ આવે છે ભગવાન, પરિત્રણાય સાધુના વાળા શ્લોકો જોયા. જાણવાનો શું ફાયદો છે? તો કે આ શરીર છોડી દે ને સીધા ધામમાં જતા રહેશું. જન્મ કર્મ ચમે દિવ્યમ એવમ યોવિતિ તત્વ હતો, મને તત્વ જાણી લો. ભગવાન તમે ત્રીજા અધ્યાયમાં તો કીધું ને કર્મયોગ કરવાનું, ચોથા અધ્યાયમાં તમે એમ કહો છો કે તત્વ જાણી લો, જન્મ કર્મ ચમે દિવ્યમ. તો ભગવાન હવે તો પાછું તમે તો જ્ઞાન યોગ ઉપર આવી ગયા ને. મારે તમને જાણવું હોય છે તમારે ભગવદ ગીતાને બુક ખોલીને બેસવું પડશે ને, ભાગવતમ લઈને હું બેસું તો તમને જાણી શકીશ ને. અર્જુન કે આ તો ત્રીજા અધ્યાયમાં કર્મયોગ, ચોથા અધ્યાયમાં દિવ્ય જ્ઞાન, બરાબર. આવી રીતના આપણે ભક્તિ યોગના 9 તબક્કા જોયા, નવધા ભક્તિ વિશે વર્ણન કર્યું. 4 વર્ણ વ્યવસ્થા આપણે જોઈ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, ચોથા અધ્યાયમાં. અને અર્જુનજી હવે કે છે ભગવાન ત્રીજા અધ્યાયમાં કર્મયોગ, ચોથા અધ્યાયમાં ફરીથી તમે કીધું મને તત્વ તો જાણો, મતલબ જ્ઞાન યોગ. તો હવે ફરીથી મારો તો એનો પ્રશ્ન રહ્યો ભગવાન 5મા અધ્યાયની શરૂઆતમાં, કે હવે ફરીથી કયો મને કહો, કે હું ત્રીજો અધ્યાય કર્મયોગમાં આગળ વધું કે ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાનમાં આગળ વધું? તો 5મા અધ્યાયની શરૂઆતમાં પાછા અર્જુનજી પ્રશ્ન પૂછે છે, ભગવાન શું કરું, કર્મયોગ કે જ્ઞાન યોગ? ત્યારે આપણે વ્યાખ્યા જોઈ, કર્મયોગ એટલે એક્ઝેક્ટલી શું છે. અને એ 5મા અધ્યાયમાં અર્જુનજીને ખબર પડે છે કે કર્મ અને જ્ઞાન કેવી રીતના પેરેલલ ચાલી શકે. એ જ જ્ઞાન યોગ ચોથો અધ્યાયનો ઉપયોગ કરીને ત્રીજા અધ્યાયને કર્મયોગને જ્ઞાન મિશ્રિત કર્મયોગ કરી અને 5મો અધ્યાય છે કૃષ્ણ ભાવના કર્મયોગ આપણને મળી, બરાબર. અને ભગવાને ત્યાં સમજાયું કે સંન્યાસની વ્યાખ્યા શું. અરે ભક્તિ વગર સંન્યાસ લેવો તો ભગવાન કે એમાં તો દુઃખ મળશે, એના કરતા સંસારમાં રહીને, બરાબર ને, લિપ્યતે ન સપાપે ન પદ્મપત્ર મીમાંબસા. રાજા નૃગની આપણે કથા જોઈ, માનવ સેવા એ પ્રભુ સેવા નથી, એ આપણે કન્સેપ્ટ 5મા અધ્યાયમાં જોયું. આપણે ગોલોક ચાર્ટ આપણે ભણ્યા, શરીરના 9 દ્વાર, ઇન્ટેલિજન્ટ કોણ છે, પંડિતની વ્યાખ્યા. અને એ ભણતા ભણતા છેલ્લે આપણે શાંતિ સૂત્ર જોઈ લીધું. શાંતિ સૂત્રમાં શું આવ્યું, બરાબર? ભોક્તારમ યજ્ઞ તપસા સર્વલોક મહેશ્વરમ શુરદ સર્વભૂતાનામ જ્ઞાત્વામાં શાંતિ, શુરદમ સર્વભૂતાનામ. ભગવાનને આપણે પરમ મિત્ર માની, તો મિત્ર જે કહે છે કરવાનું છે. એટલે અર્જુનને હવે ખબર પડી ગઈ છે કે ના ના, મારે કર્મ કરવાનું છે, મારે યુદ્ધ લડવાનું છે. પણ મારી પેલા જે આસક્તિ હતી ને, કે હું કરી રહ્યો છું, ભીષ્મને હું કેમ મારીશ, ગુરુ દ્રોણને કેમ મારીશ, મારે તો આ આસક્તિ છોડવાની છે.
સુહૃદમ સર્વભૂતાનમ. કૃષ્ણ તો મારા પરમ મિત્ર છે, મારા ભગવાન છે, અને મારે તો એના આદેશને આધીન થઈને હું કામ કરવાનું, જેથી મને કોઈ કર્મ બંધન નથી. આ કન્ફ્યુઝન અર્જુનની 5મા અધ્યાયના અંતે ક્લિયર થઈ. પણ ભગવાન અર્જુનના મનમાં એક જે પ્રશ્ન હજી અટવાય છે ને, કે તો જંગલમાં જાય ને હિમાલયમાં જાય એ શ્રેષ્ઠ યોગી નહીં? તો ભગવાન આખો 6ઠો અધ્યાય આપી દે છે. ધ્યાન યોગ, યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ. આ બધું સમજાવતા પહેલા જ શ્લોકમાં ભગવાન અર્જુનને શું કહી દે છે કે અર્જુન, હું તને યોગીની વ્યાખ્યા ભણાવું ને એના પહેલા તું સમજી લે. અનાશ્રિત કર્મ ફલમ કાર્યમ કરોતીય. કાર્યમ કરોતીય, કે જે કાર્ય કરે છે પણ કઈ રીતના? અનાશ્રિત થઈને. સન્યાસી ચ યોગી. બરાબર, આને જ સંન્યાસી કીધો છે, આને યોગી કીધો છે. હવે ભગવાન યમ નિયમ સમજાવે છે, અને આપણે યમ નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ, આ અષ્ટાંગ યોગ આપણે ભણ્યા. અને અર્જુને કીધું કે ભગવાન આ પ્રેક્ટિકલ નથી, આ બિલકુલ પ્રેક્ટિકલ નથી. કળિયુગની અંદર ભગવાન હિમાલયમાં જઈને, બરાબર, ત્યારે ભગવાન કહે છે ના અર્જુન, તારી વાત સાચી છે, આ પ્રેક્ટિકલ નથી. બરાબર. અને અર્જુન ખૂબ જ મહત્વનો પ્રશ્ન પૂછે છે, કોઈની ભક્તિ પૂરી ના થઈ તો શું? ઘરનો કૂતરો, બરાબર, ધોબીનો કૂતરો ઘરનો નહીં, ઘાટનો નહીં. ત્યારે ભગવાન સરસ જવાબ આપે છે, ના એવું નહીં થાય. અર્જુન ઘોષણા કરી દે છે, મારા ભક્તનો કોઈ દી નાશ નહીં થાય. અને આ બધું જોયું છેલ્લા શ્લોકની અંદર ભગવાન એમ કહે છે કે સાચો યોગી કોણ? તો કે જે મારી ભક્તિ કરે એ. શ્રદ્ધાવાન ભજતે યો મામ. ભગવાન, તમને ભજન કરવું છે તો તમારા વિશેનું જ્ઞાન જોઈશે. ભગવાન કોણ છે, પરમાત્મા કોણ છે, એક્ઝેક્ટ જ્ઞાન જોઈશે, મિશ્રિત નહીં, ક્લિયર કટ જ્ઞાન જોઈશે. તો ભગવાન 7મા અધ્યાયથી પોતાના વિશે આપવાનું જ્ઞાન શરૂઆત કરી દીધી. જે ભક્તિ યોગના ચેપ્ટર ચાલુ થઈ ગયા, ભગવાને બધું કહી દીધું. પરાશક્તિ મારી છે. 7મા શ્લોકમાં ભગવાને ત્યાં સુધી કહી દીધું કે મારાથી ઉપર કોઈ તત્વ છે જ નહીં અર્જુન. પરમ સત્ય, પરમ તત્વ, પરમ બ્રહ્મ, ભગવાન, ઈશ્વર, તું જે કઈ કે ને, પૂર્ણ પુરુષોત્તમ, બધું હું છું. મત પરતરમ ન અન્યત કિંચિત અસ્તિ ધનંજય. કારણ કે મન લગાડવું છે ને, શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરવી છે ને, તો સુપ્રીમ કોણ છે તો હવે જાણવું પડશે. એટલે ભગવાન 7મા અધ્યાયમાં બધું જ્ઞાન આપે છે. બરાબર. માયા વિશે ભગવાન કહે છે, 4 પ્રકારના શરણે આવે, નથી આવતા, ધ્રુવ મહારાજની કથાઓ. આ બધું આપણે ભણતા ભણતા આપણે 7મા અધ્યાયના અંતે પહોંચ્યા ને, તો અર્જુનને કન્ફ્યુઝન થયું. અને 8મા અધ્યાયની શરૂઆતમાં અર્જુન એ કન્ફ્યુઝન થઈને પ્રશ્ન પૂછ્યા, ભગવાન બ્રહ્મ એટલે શું? અધ્યાત્મ એટલે શું? સકામ કર્મ એટલે શું? અધિભૂત એટલે શું? અધિદેવ એટલે શું? અધિયજ્ઞ એટલે શું? ક્યાં રહે છે? અને ભગવાન મૃત્યુ સમય તમને કેમ યાદ રાખી શકે છે? ખૂબ જ મહત્વનો પ્રશ્ન. આખો અધ્યાય મૃત્યુનું સાયન્સ આપણે 8મો અધ્યાય ભણ્યા. અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ, કે ભાઈ મૃત્યુ સમય મને યાદ કરવાનું અલ્ટિમેટ ગોલ તો આ જ છે. બરાબર, મારા ધામમાં આવું અલ્ટિમેટ ગોલ છે. આ બધું જોયું, મિની પ્રલય, મહાપ્રલય. આ ભણતા ભણતા 8મા અધ્યાયના અંતે આવ્યા ને ભગવાને પાછો સાર આપી દીધો. વેદે શું, યજ્ઞ શું, તપ શું, વેદો તપ કરીને નહીં કઈ પ્રાપ્ત થાય, અલ્ટિમેટલી ભક્તિ કરો. ભગવાન ત્યાં પણ ફરીથી ભક્તિ યોગ ઉપર આવી ગયા અને 9મા અધ્યાયમાં પરમ ગુહ્ય જ્ઞાન આપ્યું અને આપણને સમજાવ્યું કે આ બધા માટે નથી. ધીસ ઇઝ ધ ટોપ મોસ્ટ કોન્ફિડેન્શિયલ નોલેજ છે. બરાબર. 9મા અધ્યાયમાં આપણે જોયું જપ કરવાના છે, સતતમ કીર્તયંતો મામ, મહાત્માની વ્યાખ્યા જોઈ, માધવેન્દ્રપુરીની કથા આપણે જોઈ. એ ભણતા ભણતા 83 વાળો શ્લોક આપણે ભણી અને ભગવાનને ભોગ લગાડવાની વાત આવી. પત્રમ પુષ્પમ ફલમ તોયમ વાળા શ્લોકો આપણે ભણ્યા. યત કરોસી યજ્ઞાસી વાળા શ્લોકો જોયા આપણે. એમ કરીને ફરીથી ભગવાન સાર ઉપર આવી ગયા. 9મો અધ્યાય પૂરો થયો તો મન મના ભવ મત ભક્તો મધ્યાજી મામ નમસ્કરું, પાછું મારી ભક્તિ ઉપર આવી જાય, મારામાં મન પૂરી દો. કઈ રીતના? તો ભગવાને 10મો અધ્યાય વિભૂતિ યોગ આપી અને બધી વિભૂતિઓ સમજાવી દીધી, જેથી આપણે ભગવાનને યાદ કરી શકીએ, બહાર નીકળીને પણ યાદ રાખી શકીએ. ઝૂમાં ગયા હોય તો, સમુદ્ર કિનારે બેઠા હોય તો, ક્યાં પણ આપણે પાણી પીએ તો પણ ભગવાન યાદ આવે, બધી એવરીથિંગ. બરાબર. શિવજીના મંદિરે ગયા હોય તો પણ કૃષ્ણ આપણે યાદ આવી જાય, કારણ કે ભગવાને વિભૂતિ યોગમાં કીધું. રુદ્રનામ શંકરદાસની પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અત્યારે. તો આ વિભૂતિ યોગ ભણતા ભણતા હવે આ તો એક થિયરિકલ નોલેજ થઈ ગયું. તો અર્જુનને એમ થાય ભગવાન તો થિયરી થઈ ગયું, કઈ પ્રેક્ટિકલ બતાવો. આખો 11મો અધ્યાય પ્રેક્ટિકલ આપી દીધું. ભગવાને સ્વયં પોતાની અંદર બ્રહ્માજી, શિવજી થી લઈને બધા દેવી દેવતાઓ બતાવી દીધા. અને એ 11મા અધ્યાયના અંતે તમારું મારું એક મહત્વનું કન્ફ્યુઝન દૂર થયું. શું? તો કે ભાઈ ભગવાન વિષ્ણુમાંથી કૃષ્ણ આવે કે કૃષ્ણમાંથી વિષ્ણુ આવે? તો એ આપણે ગઈકાલના છેલ્લા શ્લોકો ભણ્યા કે જે દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ છે, ઓરિજિનલ છે, જેના માટે દેવોના દેવ મહાદેવ પણ લલાયિત છે. ઘણી બધી આપણે પ્રસંગો કથાઓ લઈ અને આજે તમને મને ખબર પડી કે સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડેડ કોણ છે? કૃષ્ણ. બરાબર. તો કૃષ્ણની ભક્તિ કેમ કરીશું? એનો અધ્યાય છે ભક્તિ યોગ. બરાબર. ભક્તિ યોગ છે 12મો અધ્યાય આપ્યો. તો તમને મને પ્રશ્ન થાય કે આખી ભગવદ ગીતાનો સાર જો ભક્તિ યોગ હોય
તો છેક 12મો અધ્યાય શું કામ વેલો શું કામ ના આપી દીધો? બોલો. હવે પ્રશ્ન પૂછું છું. સમજાઈ ગયા ને? 12 અધ્યાય કનેક્ટિંગ થઈ ગયા ને એકાબીજા સાથે, રાઈટ? બોલો. હવે ભાઈ આ ભક્તિ યોગ શું કામ 12મો અધ્યાય છે? પહેલો જ અધ્યાય ભક્તિ યોગ આપી દીધો હતો. સાર તો ભક્તિ યોગ છે ને આખી ભગવદ ગીતાનો. આપણે જોયું બધા અધ્યાયના અંતે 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 ભગવાન ભક્તિ યોગ આપતા જાય છે સારું. શું કામ 12મો અધ્યાય ભક્તિ યોગ છે? બોલો. કિંમતી વસ્તુ હોય આપણે સાચવીને રાખીએ એટલે અહીંયા મિડલમાં રાખીશ ભગવાન. વેરી ગુડ. ઓકે, જલપાજી બોલો. સમજતા સમજતા ભક્તિ યોગ તરફ દ્રઢ નિશ્ચય થાય છે પ્રભુજી. ઓકે, એટલે ગુડ ગુડ. બોલો બોલો ભક્તિજી બોલો. હરે કૃષ્ણ. સર શિલ્પા જોશીજી તમે જ બોલી ગયા. ઓકે, શિલ્પાજી બોલો તમે. ભગવાનની ભક્તિ કરવા પહેલા ભગવાનને જાણી લઈએ કે ભગવાન કોણ છે ને કેવા છે ને કેવી રીતે, તો વધારે દ્રઢ ભક્તિમાં જોડાઈ શકીશું. એક્ઝેક્ટલી. આપણે ઐશ્વર્ય જોયું ને તો આપણને ખબર પડી કે કૃષ્ણ છે કોણ છે, વિશ્વરૂપ બતાવી શકે છે, તો આપણે દૃઢતાપૂર્વક કરી શકીએ. યસ, રાઈટ. બિની માતાજી બોલો. શું કામ છે 12મો અધ્યાય ભક્તિ યોગ? હરે કૃષ્ણ પ્રભુજી. અને ભગવાનનું જે ગુહ્ય જ્ઞાન પણ છે તે પણ પાછળ આપ્યું છે કે ક્યાં સુધી લોકો ટકી શકે છે. હા, બધા માટે નથી. જલપાજી તમારે કઈ કેવું છે? જલપાજી હરે પ્રભુજી. હાજી, હા, બોલો એટલે બોલો. એવું છે કે પહેલા જો ડાયરેક્ટ ભક્તિ યોગ આપી દીધો હોય તો માણસો સીધા ભક્તિ જ કર, મતલબ એને પ્રોપર નહીં સમજે તો પછી બધું છોડી છાડીને કે આમાં તો એવું જ કીધું છે કે ખાલી ભક્તિ જ કરવાની છે, એટલે જે આપણું કર્મ પણ કરવાનો છે, સાથે ભક્તિ કરવાની છે અને ભગવાનને જાણીને પછી કરવાનું. એટલા માટે હરે કૃષ્ણ. થેન્ક યુ. હરે કૃષ્ણ. 12મો અધ્યાય છે ભક્તિ યોગ છે, કારણ કે ભક્તિ છે સરળ તો છે પણ સસ્તી નથી. બિલકુલ સસ્તી નથી. સરળ છે, શું સુખમ છે પણ સસ્તી નથી અને બધાને મળતી નથી. ભગવાન પાસે તમે જાઓ ને, ભગવાન તમે કયો એ દેવા તૈયાર છે, ધનમ જન્મ સુંદરીમ બધું. પણ જયારે ભગવાનનો ભક્ત એમ કહી દે ને કે ન ધનમ ન જન્મ ન સુંદરી કવિતા વા જગદીશ કામયે, મારે તો તમારી અહેતુથી મામા જન્મ ઉપર જન્મ આપો, કોઈ વાંધો નથી, તમારી ભક્તિ જોઈએ. બરાબર. આવો જયારે કોઈ પોતાના મનની અંદર શ્રદ્ધા અને ઈચ્છા લઈને જાય ને ત્યારે ભક્તિ આવે. આવી શ્રદ્ધા કેળવતા કેળવતા થોડી ધૈર્યની જરૂર પડે. ઉત્સાહાત ધૈર્યાત નિશ્ચયાત. ઉપદેશામૃત છેલ્લા રૂપ ગોસ્વામીજીનું પુસ્તક છે તો એનો 3જો શ્લોક છે, આઈ થિંક ત્રીજો કે ચોથો, બરાબર ચોથો છે લગભગ. બરાબર. ઉત્સાહાત ધૈર્યાત નિશ્ચયાત, આ 3 હોય. તમારા બધા અહીંયા 73 પાર્ટિસિપન્ટ છે. પહેલા દિવસે આપણે પાર્ટિસિપન્ટ 95 હતા. 95 98 પાર્ટિસિપન્ટ. બાકીના પાર્ટિસિપન્ટ ક્યાં જતા રહ્યા છે? બરાબર. કારણ કે ઉત્સાહ ધૈર્ય સૌથી મહત્વનો ગુણ કીધો છે, ધૈર્ય. એ હશે તો 12મા અધ્યાય સુધી પહોંચશો ને તો તમને ભગવદ ગીતાનું હાર્દ જે હૃદય છે ખબર પડશે ને. બરાબર. બધા માટે નથી ને, આપણે ગઈકાલે વાત કરી હતી, બધા માટે નથી. જ્યારે ભક્તિની વાત આવે ત્યારે પ્રભુ શ્રી રામચંદ્રજી સાથે જોડાયેલા એમના પરમ સેવક હનુમાનજી મહારાજને કેમ ભૂલી શકીએ આપણે? કેમ આપણે ભરત મહારાજને ભૂલી શકીએ? કેમ ભગવાનના પરમ સેવક પરમ ભક્ત લક્ષ્મણજીને આપણે ભૂલી શકીએ? માતા જાનકીજીને આપણે ભૂલી શકીએ? માતા ઉર્મિલાજીને આપણે ભૂલી શકીએ? શત્રુઘ્નજી. રામાયણ આખી ભક્તિથી ભરેલું છે, આખું રામાયણ. બરાબર. સેમ એ વસ્તુ કહી રહી છે, રામાયણ આપણને એ જ કહે છે. બરાબર. અને હવે 12મા અધ્યાયને અલગ અલગ વિભાગમાં વહેંચવામાં આવેલા છે. પહેલો પ્રશ્ન અર્જુન પૂછી રહ્યા છે ને ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે. અર્જુન એમ કે છે કે જેઓ સતત આપની ભક્તિમય સેવામાં લાગેલા છે, એવમ સતત યુક્તામ યે ભક્ત્યાત્વ પર્યુપાસતે, તમારી ઉપાસના કરે છે. કેવી રીતના? ભક્ત્યા, ભક્તિપૂર્વક. બરાબર. આ શ્રેષ્ઠ છે કે પછી જે અક્ષરમ અવ્યક્તમ તેષામ કે યોગ વિત્તમાં? તમને મને પ્રશ્ન થાય ને કે આ લોકો હિમાલયની ગુફામાં જઈને જે બેઠા છે, નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે. ઓ ભગવાન નિરાકાર છે, ભગવાનનો કોઈ આકાર નથી, ખાલી તેજ. બરાબર. આ લોકો છે આખું જીવન સમર્પિત કરી દે, સંસાર છોડી દે એના માટે. તો આ શ્રેષ્ઠ છે કે તમે ને હું રોજ સવારમાં મંગલા આરતી કરીએ છીએ, ઠાકોરજીને ભોગ લગાડીએ છીએ? આ શ્રેષ્ઠ છે. ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે ને. આમ જોવા જઈએ ને તો આનો જવાબ આગળ એક જગ્યાએ આપી દીધો છે. ક્યાં આપ્યો છે? આજે પણ અહીં શ્લોક બોલ્યો હું રિવિઝનમાં. ક્યાં આપ્યો છે? બોલો, આનો જવાબ ક્યાં આપ્યો છે?
કે શ્રેષ્ઠ કોણ છે, સૌથી શ્રેષ્ઠ કોણ છે, ક્યાં જવાબ આપ્યો ભગવાન? જ્ઞાન યોગી, સકામ મત કર્મયોગી? નાન્યત. એ તો ભગવાન પોતાના વિશે કહે છે. અહીંયા ભગવાન ભક્તોની વાત થાય છે કે જે જ્ઞાન યોગી છે, જે બ્રહ્મ જ્યોતિની ઉપાસના કરવા વાળા છે, હિમાલયની ગુફાઓમાં જઈને નિરાકાર બ્રહ્મની ઉપાસના કરવા વાળા કોઈ છે, માયાવાદીઓ છે, કર્મ યોગીઓ છે, બરાબર. હવે શ્રેષ્ઠ યોગી કયો? બોલો. શિવ. આટલો હા, એ તો બરાબર છે. શ્લોક કયો આવ્યો, ક્યાં કહ્યું? હા, કેમ ભૂલી ગયા? આટલું રિવિઝન હમણાં તો લઈ જ લીધું. 6.47 યોગી નામ અપી સર્વ. હા, મોનાજી, હરી બોલ. સારું, ચલો, એકાદાને તો યાદ છે, વાંધો નહીં, મહેનત છે, સફળ છે આપણે. યોગી નામ અપી સર્વેષામ મદ્ગતે અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમય યુક્ત તમમત. છઠ્ઠા અધ્યાયના અંતે આ પ્રશ્નનો જવાબ ત્યાં આપી દીધો છે કે અર્જુન, બધા યોગીઓમાં શ્રેષ્ઠ છે શ્રદ્ધાવાન ભજતે યો મામ. અર્જુન અહીંયા એટલા માટે પૂછે છે કે અર્જુનને ભક્તિ યોગ વિશે ડિટેલમાં જાણવું છે. તો પેલા હજી એકવાર કન્ફ્યુઝન અર્જુન કે હું ક્લિયર કરાવી દઉં કે ભક્તિ યોગ શ્રેષ્ઠ છે કે નહીં. એને પૂછવું કોને? તો કે ડાયરેક્ટ પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણને જ પૂછી લઈએ, માથાકૂટ જ નહીં. તમે જ કહી દો ને ભગવાન, અમારા જેવા ભક્તિ યોગમાં આગળ વધે છે એ શ્રેષ્ઠ છે કે પછી નિરાકાર બ્રહ્મ વાળા શ્રેષ્ઠ છે? બરાબર. નિરાકાર બ્રહ્મ એટલે તેજ. અને ભારતમાં એક એવો સંપ્રદાય પણ ચાલે છે કે જે બ્રહ્મ જ્યોતિ ખાલી પ્રકાશ પુંજમાં માને છે. તમે એમ કહો કે ભગવાન કોણ છે, તો કે ના, કાલે જ એક એવા વ્યક્તિને મળ્યા હતા, એ કે અમે તો એ કે રોજ સવારમાં છે ને ધ્યાન કરીએ, કે તમે આ બધું ભક્તિ ને બધું કરો છો ને, કે એની જરૂર નહીં. એ કે જો તમે એ કે જો બ્રહ્માજી શું કરતા હતા, વિષ્ણુજી શું કરતા હતા, શિવજી શું કરતા હતા, ધ્યાન કરતા હતા. એ કે તેજનું, અને એ કે સ્પિરિચ્યુઅલ જે શક્તિ છે ને, કે એમાંથી જ બધું છે. અચ્છા, મેં કીધું સ્પિરિચ્યુઅલ શક્તિ કઈ છે એ ખબર નથી, કે પણ એ જ બધું છે. સ્પિરિચ્યુઅલ શક્તિ કઈ છે, તેજ છે, ક્યાંથી આવે છે એ ખબર નથી, કે પણ આપણે એ કે જ કરવાનું છે. અલ્ટિમેટ ગોલ તો આપણો એ છે. અચ્છા, અલ્ટિમેટ ગોલ આપણો એ છે, પણ અલ્ટિમેટ ગોલ વિશે જ ખબર નથી કે ગોલ શું છે. આવી રીતના માણસો ડિવાઇડેડ થઈ ગયેલા છે. પછી વાતમાંથી વાત નીકળીને ગિરી ગોવર્ધન મહારાજની પરિક્રમા વિશે વાત થઈ, તો એ ભાઈને એ નહોતી ખબર કે ગિરી ગોવર્ધન મહારાજ એટલે શું. ગોવર્ધન પર્વત વૃંદાવનની અંદર છે એ શું છે એ જ ખબર નથી. અને એ ભાઈ ઉપાસના કરી રહ્યા છે રોજ સવારમાં ઉઠીને ધ્યાનમાં બેસીને. એટલે ભગવાનને અર્જુન પૂછે છે, ભગવાન શું બેસ્ટ હશે ભગવાન? બરાબર. તો જવાબ ભગવાન સ્વયં આપવાના છે. આ તેજ અને આપણે જેની ઉપાસના કરીએ છીએ આ સ્વયં ભગવાન. આમ જોઈને તો આગળ પણ જતું રહ્યો છે એક શ્લોક, બ્રહ્મણો હિ પ્રતિષ્ઠા અહમ. બ્રહ્મ તો મારા શરીરે છે. બ્રહ્મ એટલે જે જ્યોતિ છે, જે તેજ છે, ભગવાન કે મારા શરીરનું બોડીલી ઇફલ્જન્સ છે. શું છે? અને આના અનુસંધાને આપણે બીજા અધ્યાયમાં એક કન્સેપ્ટ ભણ્યા હતા, આત્મ સાક્ષાત્કારની 3 પદ્ધતિઓ. યાદ આવે છે તમને? ભગવાન પ્રાપ્ત કરવા માટેની 3 પદ્ધતિ શું શું છે? બોલો રસ્તાઓ. બ્રહ્મ જ્યોતિ, પરમાત્મા અને ભગવાન. રી બોલ. આટલું યાદ છે તો વાંધો નથી. ચલ, મને થોડો અયધરો થઈ ગયો, સમજાવવામાં વાંધો નહીં આવે. બ્રહ્મ એટલે તેજ, બરાબર, ભગવાનના શરીરમાંથી નીકળતું તેજ, આંશિક સાક્ષાત્કાર. પરમાત્મા એટલે તો કે ભગવાનનું એક લોકેલાઇઝ સ્વરૂપ છે. લોકેલાઇઝ બધાના હૃદયમાં ચતુર્ભુજ નારાયણ સ્વરૂપે જે પરમાત્મા બેઠા છે ને, લોકેલાઇઝ સ્વરૂપ છે. અને ઓરિજિનલ, બરાબર, તો કે બ્રહ્મેતિ પરમાત્મેતિ ભગવાન ઇતિ શબ્દતે શ્રીમદ ભાગવતમ સ્કંદ બીજામાં આવે છે. વાંચજો તમે, ત્યાં ક્લિયર કરું. હું નથી કહેતો, વેદવ્યાસજીના શબ્દ છે કે ઓરિજિનલ સ્વરૂપ છે ભગવાન. એ જ ભગવાન છે પોતાનો વિસ્તાર કરી દે શિરોદક્ષાય વિષ્ણુ તરીકે, ચતુર્ભુજ નારાયણ તરીકે. અને આપણે ગઈકાલે પણ 11મા અધ્યાયના અંતે ભણ્યા કે નારાયણ સ્વરૂપ, વિષ્ણુ સ્વરૂપ પણ કૃષ્ણમાંથી આવે છે. આ સમજવું થોડું અઘરું હોય છે આપણને, બરાબર. ખૂબ પ્રયત્ન કર્યો છે ગઈકાલના અધ્યાયના શ્લોકને લઈને, જો તમારો ડાઉટ ક્લિયર થયો હોય તો. હવે અર્જુન આ પ્રશ્ન શું કામ પૂછે છે? તો મેં પહેલા જ તમને કીધું કે ભક્તિ યોગ છે ને, અર્જુન ભગવાન પાસે બોલાવવા માંગે છે આખો. એટલે પહેલા ભક્તિ યોગ ક્લિયર કરે છે. અને હવે ભગવાન અહીંયા અર્જુનને જવાબ આપે છે, હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા, સોરી, આ 11મા અધ્યાયના 54મા શ્લોકો. અર્જુન શું કામ એ પૂછે છે? તો કે ભગવાન આગળ કહ્યું ને કે અનન્ય ભક્તિ દ્વારા મને મૂળ રૂપમાં જાણી શકાય છે, મારું પ્રત્યક્ષ દર્શન થાય. આપણે ગઈકાલે પણ જોયું હતું. મૂળ રૂપ કયું છે? દ્વિભુજ શ્યામ સુંદર. હે પ્રિય અર્જુન, સકામ કર્મ નહીં, માનસિક તત્વ વિતર્કો નહીં, આનાથી રહિત થઈ અને જે
બરાબર, મારી ભક્તિ કરે છે, મારું મને પરમ ધ્યેય માને છે, મને નક્કી પામે છે. બરાબર, એટલે અર્જુન એમ થયું કે ભક્તિ તો કરવાની છે. ભગવાન તમે એમ કીધું કે અનન્ય ભક્તિ, આગળના શ્લોકમાં શું શબ્દ વાપર્યો? ભક્ત્યાત્વ અનન્ય શક્તિ, અનન્ય ભક્ત હોય. પણ ભગવાન અનન્ય ભક્તિ ને બીજું કઈ એમાં પ્રકાર હોય? એક અનન્ય છે ને એક બીજું ત્રીજું, આવું કઈ પ્રકાર છે? અર્જુનને એમ થાય છે તો પૂછી લેવા દે ને, ભક્તિના પ્રકારે કઈક હોય તો આરોર આપણે જાણી લઈએ. એટલે અર્જુન ભગવાનને પૂછે છે. આત્મ સાક્ષાત્કારના 3 તબક્કાથી શરૂઆત થઈ. બ્રહ્મ એટલે ભગવાનના શરીરમાંથી નીકળતું તેજ, પરમાત્મા ભગવાનનું એક લોકેલાય સ્વરૂપ. ભગવાન તો ભગવદ ગીતામાં કહે છે પરમાત્મા અહમ એવાત્ર દેહે ભૃત વરમ. 8મા અધ્યાયમાં પણ ભગવાને કીધું પરમાત્મા સ્વરૂપે હૃદયમાં હું બેઠો છું. આગળ 18મા અધ્યાયમાં પણ ભગવાન કહે છે ઈશ્વર સર્વભૂતાનામ હૃદયે અર્જુન તિષ્ઠતિ. હે અર્જુન, ઈશ્વર તરીકે હું જ બધાના હૃદયમાં બેઠો છું, પરમાત્મા તરીકે. 13મા અધ્યાયમાં પણ કહે છે ઉપદ્રષ્ટા અનુમંતા, 2 કામ કરું છું અંદર બેઠો બેઠો. તો પરમાત્મા કોણ છે? કૃષ્ણ. પણ કેવું સ્વરૂપ છે? લોકેલાઇઝડ. પણ ઓરિજિનલ કયું? ઓરિજિનલ આ જે તમે હવે દર્શન કરો છો છે ને, હાથમાં બાણસુરી છે, ગૌચરણ લીલાઓ ચાલી રહી છે. ધેટ ઇઝ ધ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ, જેની આપણે ઉપાસના કરીએ. જો ભક્તિ આપણે બહુ સરળતાથી મળે એટલે આપણે વેલ્યુ નથી. બરાબર, બાકી ધીસ ઇઝ સુપ્રીમ. આજ ભગવાન પોતાના સ્વમુખેથી કહે છે. હવે આજે આપણે રોજ બહાર નીકળીએ ને તો આપણે રોજ આવા 2 પ્રકારના માણસો મળે. એક ભગવાનને માને અને એક ભગવાનને માનતા નથી. બરાબર, એક નાના ઉદાહરણ દ્વારા આપણે સમજવાની કોશિશ કરીએ. શું? બરાબર, તો કે ભાઈ માતાના ગર્ભમાં 2 બાળકો છે, તમે સમજો. માતાના ગર્ભમાં 2 બાળકો છે. એક બાળક છે ને ભગવાનને માને છે અને બીજું બાળક છે ભગવાનને માનવા તૈયાર નથી. ઇટ્સ લાઈક અ નાસ્તિક, ઇટ્સ લાઈક અ માયાવાદી. બરાબર, તો પેલું બાળક જે ભગવાનને માને છે ને એ શું કહેશે કે હું જન્મવાની રાહ જોઈ શકતો નથી અને આપણી માતાને મળવું છે. તમે ને મેં ભગવદ ગીતા આટલી વાંચી સમજ્યા તો ભગવાન આગળ કીધું ને અહમ બીજ પ્રદ પિતા, હું તમારો પિતા છું, તમે મારા બાળકો છો, ફરીથી મારા ધામમાં આવી જાઓ, તમે ફસાણા છો. તો હવે આપણને જેમ જેમ હજી તો આપણે ઘણી વાર પહેલી વાર લેવલ 1 ને તો આપણને એ કન્વિક્શન ના આવે પહેલી વાર લેવલ 1 માં, પણ લેવલ 1 વારંવાર કરીએ, લેવલ 2 કરીએ ને પછી આપણને પણ એમ થવા માંડે કે સાલું અહીંયા ફસાણા છીએ ભૌતિક જગતમાં. આપણે ઓરિજિનલ એડ્રેસ તો આપણું છે જ નહીં. હું અહીં ખોટો દુઃખી થાઉં છું. મારે ભક્તિ કરીને આ જન્મના અંતે તો મારે એવું કંઈક કરવું પડશે કે હું ઓરિજિનલ ધામમાં જતો રહું. આપણને આવું થાય ને કે મારે મારી માને મળવું છે. પણ નાસ્તિક હોય શું કે અરે કેવી વાત કરો છો ભાઈ, તમે તો અંધશ્રદ્ધાળુ છો, કોઈ જન્મ નથી ભાઈ, આવું કઈ ના હોય. અંધકારમય દુનિયામાં આપણે રહી છીએ, અહીંયા મરી જવાનું છે. ગર્ભમાં બાળક હોય બરાબર, એને માં દેખાય? માતાના ગર્ભની અંદર બાળક હોય એને માં દેખાય? ના દેખાય. ત્યાં શું છે ગર્ભની અંદર? અંધકાર. આજુબાજુમાં શું છે? મળમૂત્ર કચરો બધો ભરેલો છે અંદર. બરાબર ને? તો હવે એને શું દેખાય? તો કે બસ આ જ છે અંધકારમય દુનિયા ભાઈ, અહીંયા રહેવાનું છે ભાઈ. તો જે લોકો ભગવાનમાં નથી માનતા ને એ બધાને એવું છે કે આ જ છે, આ પૃથ્વી ઉપર જન્મ થઈ ગયો, મજા કરી લો ભાઈ, બીજો જન્મ મળે કે ના મળે કોને ખબર. ભગવદ ગીતાનો 2 અધ્યાયમાં વાંચો ને, જાતસ્ય ધ્રુવો મૃત્યુ ધ્રુવમ જન્મ મૃત્યુ સત્ય. જેનો જન્મ છે એનું મૃત્યુ કન્ફર્મ, મૃત્યુ છે એનું જન્મ કન્ફર્મ, પુનર્જન્મ કન્ફર્મ છે. તમે માનો કે ના માનો. 14મા અધ્યાયમાં પણ આવશે, ફરીથી ભગવાન કહેશે ક્યાં જન્મ થાય, કેવો જન્મ થાય, એકદમ વેલ પ્લાન કરેલું છે. બરાબર, હવે આગળ જે ભગવાનના ભક્ત હોય શું કે પણ ના ભાઈ આપણને આપણી માતા પ્રેમ કરે છે. એવું ના હોય કે અહીંયા મજા કરીએ મરી જાય ને. આ આખા મનુષ્ય જન્મનો આવો ઉદ્દેશ્ય ના હોય કોઈ દિવસ. આપણે દુઃખી થાય, હેરાન થાય, બરાબર, આ બધાનો આવો અંત ના હોય. બરાબર, આપણે કહીએ ને કે આ કૃષ્ણ આપણને બહુ પ્રેમ કરે છે. કૃષ્ણે આપણને 8મા અધ્યાયમાં કીધું યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ મમ. તમે મારા ધામમાં આવી જાઓ, એક વખત મારા ધામમાં આવશો ને તમે કોઈ દી છોડીને નહીં જાઓ એવી જગ્યા છે આ. ભગવાન આપણને લોભામણી જાહેરાત આપે છે કે તમે આવી જાઓ ને ભાઈ. બરાબર, જે હકીકત છે આપણને બરાબર ભગવાન કહે છે આવી જાઓ ને. બરાબર, એકવાર આવશો ને પાછા જાશો. શું કામ? કૃષ્ણ આપણને બધાને પ્રેમ કરે છે, આપણા પરમ પિતા છે, એટલા માટે આપણે પ્રેમ કરતા કરતા કે છે આવી જાવ. નાસ્તિક હોય તો શું કે અરે કોણ માં, કોણ કૃષ્ણ? તે કોઈ દી આ માતાને જોઈ છે? તમે કોઈ દી કૃષ્ણને જોયા છે ભાઈ? હા, માતાને કૃષ્ણને જોયા છે? મારે કોઈ માતા નથી ને તારી કોઈ માતા નથી. આ ખોલ હોય તો બતાવ મને ક્યાં છે. અત્યારે આવા રોજ તમને આવા કેટલા મૂર્ખાઓ રોજ મળશે. હા, કૃષ્ણની ભક્તિ કરો છો, કૃષ્ણ કૃષ્ણ કરો છો, ભગવાન હોય તો બતાવો. ભગવાન તારી આખું છે એના માટે યોગ્ય ભગવાન બતાવવા માટે. ભગવાનના શરીરનું તેજ 11મો અધ્યાય એક વખત વાંચી લો.
કેટલું છે? વિરાટ સ્વરૂપનું તેજ છે, હજારો સૂર્ય સમાન છે, જે તો ભગવાનનો એક અંશ અવતાર છે. ઓરિજિનલ તો છે પણ નહીં વિરાટ સ્વરૂપ. તો વિચાર કરો કે ઓરિજિનલ કૃષ્ણનું જે સ્વરૂપ છે એમાંથી નીકળતું બ્રહ્મ જ્યોતિનો પ્રકાશ કેટલો, અને એ પ્રકાશ સહન કરવા માટે આ ચામડાની હાડ માંસની બનેલી આંખો છે સક્ષમ છે? આ આંખોથી આપણે રાત્રે કાર લઈને જાય તો સામે વાળાની હેડલાઇટ હોય ને ફેસ નથી કરી શકતા. એક સૂરજ દિવસમાં ઉગે છે ને એની સામે તમે નીકળીને જોવો તો બપોર વચારે તમે જોઈ શકો છો? એક સૂરજ નીકળે છે એની સામે જોવો તો ઇઝ ઇટ પોસિબલ? જોઈ શકાય છે? નથી જોઈ શકાતું. હજારો સૂર્ય સમાન તેજ છે વિરાટ સ્વરૂપનું, અને એનાથી લાખો ને કરોડો ગણું તેજ છે કૃષ્ણના શરીરમાંથી નીકળ્યા બ્રહ્મ જ્યોતિનું. ઇઝ ઇટ પોસિબલ કે આ હાડ માંસના કોથળાથી જોઈ શકાય? બરાબર. તો આવા પ્રશ્ન કરતા હોય છે નાસ્તિકો. બરાબર. તો આગળ હવે શું કે કૃષ્ણ ભક્ત, અરે આપણે તેનામાં છીએ, તે આપણી આસપાસ છે. તું એમ કહેશ ને કૃષ્ણ હોય તો બતાવ. અરે આપણે એમાં જ છીએ. આપણે ગર્ભમાં હોય તો માં થોડી દેખાય ભઈલા. હા, આપણે બહાર નીકળીએ ત્યારે ખબર પડશે. તો એકવાર હરે હરે કૃષ્ણ. કૃષ્ણ, પ્રભુજી તમારો mute થઈ voice mute બ્રહ્માજી થઈ ગયો. જીવાતમાં પ્રગટ થયા તો અવાજ નથી આવતો? હવે આવે છે પ્રભુ. હવે આવે છે. 1 સેકન્ડનું મિસ થયું. 1 સેકન્ડનું. એટલે આ ગર્ભદોક્ષ વિષ્ણુ વાળું આવી ગયું ને? ના પ્રભુ. ઓકે ઓકે. આપણે તેનામાં છીએ. ગર્ભમાં હોય તો માતા દેખાય? ના દેખાય ને? બરાબર. તો અહીંયા આપણે ગર્ભદોક્ષ વિષ્ણુની નાભીમાંથી કમળ દાંડી પ્રગટ થઈ, બ્રહ્માજી ત્યાં ઉત્પન્ન થયા, અને કમળ દાંડીની અંદર જ 14 લોક છે. અને આખું બ્રહ્માંડ કેમાંથી ઉત્પન્ન થયું? મહાવિષ્ણુજીના રોમકૂપોમાંથી. તો આપણે ઓલરેડી એમાં જ છીએ, તો આપણને ક્યાંથી દેખાય? ભગવાન તો કણ કણમાં પણ છે, અને આપણે એની અંદર છીએ. બરાબર. અને ત્યારે નાસ્તિક શું કે, અરે હું ક્યાંય નથી જોતો ભાઈ, હોય તો ક્યાંક દેખાવા તો જોઈએ ને, હું તને લોજિકલી સાબિત કરી દઉં ભગવાન છે જ નહીં. વૈજ્ઞાનિકો શું કે, સાયન્ટિસ્ટો શું કે, ભાઈ જે દેખાય ને એટલું સાચું. હવે અવાજ બરાબર આવે છે ને કે બ્રેક થાય છે? હા પ્રભુજી આવે છે. પરફેક્ટ છે ને? એવું લાગે તો મને કહેતા રહેજો. તો હું નેટવર્ક ચેન્જ કરું. આપણી પાસે નેટવર્કના 2 ઓપ્શન છે એટલા માટે. ઓકે. તો હવે નાસ્તિકો શું કે, અરે ક્યાંય ભગવાન નથી ભાઈ, હોય તો હું સાબિત કરી દઉં. હાલ બતાવ ને, ભગવાન હોય તો બતાવ. અરે ભાઈ ભગવાન સાક્ષાત પ્રગટ થયા છે નરસિંહ મહેતાની સામે, ભક્ત બોડાણાની સામે, સર ગોસ્વામી આચાર્યની સામે. જગન્નાથજી રોજે આજે પ્રગટ થઈ રહ્યા છે એના ભક્તોના સ્વપ્નમાં આવીને. બરાબર. એમની સાથે ઇવન રમે છે. મૂર્તિમાન સ્વરૂપે પણ આવે છે. એવું નહીં સ્વપ્નમાં જ આવે, મૂર્તિમાન સ્વરૂપે આવેલા છે. નાસ્તિકો શું કે, અમે તો જોઈ તો અમે માની. અરે ભાઈ આંખ છે ને એ આપણી અપૂર્ણ ઇન્દ્રિય છે. જો આ પૂર્ણ હોત ને, બરાબર, તમે કઈ રીતના આને પૂર્ણ ઇન્દ્રિય કહી શકો? તમે એમ કહો કે આંખથી હું બધું જોઈ શકું. હું તમને એમ કહું કે રૂમમાં જાઓ, બારી દરવાજા બંધ કરો, લાઈટો બંધ કરો, પછી આંખ ખોલો, દેખાશે? દેખાશે? કેમ ભાઈ? આંખ તો છે તમારી પાસે. તમે તો કહો છો હું આંખથી જોઉં એટલું માનું. બરાબર ને? અંદર અંધકાર થઈ ગયું. હવે તો બધું અંધારું, કાળું કાળું, બ્લેક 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 બ્લેક. તો અંદર કઈ નથી? અંદર રાચરચીલું ફર્નિચર, ટીવી નથી પડેલું? બરાબર. પણ આપણી ઇન્દ્રિય અપૂર્ણ છે. બરાબર. ત્યારે કૃષ્ણ ભક્ત શું કે, તું કેવી રીતના વિચારે છે કે આપણે કેવી રીતના જીવી રહ્યા છીએ? શું લાગે તને? કોણ આપણી સંભાળ લે છે? કોણ આપણી જરૂરિયાત પૂરી પાડે? તને શું લાગે? ઓક્સિજન કોણ આપે છે? પાણી કોણ આપે? વરસાદ કોણ વહાવે છે? એક નાનું એવું બીજ તમે વાવી દો, કેટલાય બધા ઘઉંનું મોટું ડુંડું ઉગી જાય. એકમાંથી લાખો, બરાબર, આખું ખેતર ભરાઈ જતું હોય છે એક પછી એક પછી એક. બરાબર. કોણ કરે છે? શું લાગે? ઓટોમેટિક છે. વૈજ્ઞાનિકો કરવા જાય છે. તો આ શું કે, ભાઈ એ તો ઓટોમેટિક છે. નાળની કુદરતી પ્રક્રિયા હોય ને, માતાના ગર્ભમાં બાળક હોય તો પોષણ ક્યાંથી મળે? નાભી નાળ ખબર છે ને? બાળકનો જન્મ થાય તો બાળક પોતાની નાભીથી એની માં સાથે અંદર જોડાયેલું હોય. બરાબર. પ્લેસેન્ટા કહેવાય એને. ગુજરાતીમાં મને ખબર નથી શું કહેવાય, જેની સાથે જોડાયેલું હોય ગર્ભમાં. બરાબર. તો એ નાભી નાળ સાથે, અમ્બલિકલ કોર્ડ ઇંગ્લિશમાં. તો આ મૂર્ખાઓ શું કે, એ તો બધું ઓટોમેટિક હોય ભાઈ. વરસાદ પડે, બીજ વાવી દો, ઓટોમેટિક ઉગી જાય. આમાં કઈ ભગવાનની જરૂર નથી. ભગવાન જેવું કઈ ના હોય. આંખ ઉગાડ ભાઈ. બરાબર. મૂર્ખ છે આ માણસો. બરાબર. હવે આપણે શું કહીએ, અરે આ જીવન પછી બહુ પ્રકાશ છે, આપણે પગ સાથે ચાલીશું, મોઢાથી ખાઈશું, શ્વાસ લઈશું. બાળક ગર્ભમાંથી બહાર નીકળે ત્યારે શ્વાસ લઈ શકે ને? અંદર તો બધું બંધ હોય, કપથી ભરેલા હોય ફેફસા. જેવો જન્મ થાય ડોક્ટર ઊંધા ટીંગાડે પગ પકડીને, બરાબર, મારે, ધોકાવે, કપ બધો કાઢે, પછી રડવા માંડીએ, ત્યારે આપણે પેલો શ્વાસ લઈએ આ જગતમાં આવીને. બરાબર.
એવી રીતના આપણે આ હાર્ડ માસના કોથળાને છોડી જ્યારે સ્પિરિચ્યુઅલ આપણે જગતમાં જઈશું, આધ્યાત્મિક જગતમાં જઈશું ને, ત્યારે આપણે ખબર પડશે કે આપણે પણ સતચિત અને આનંદ વિગ્રહ છીએ. ભગવાન જેવું જ આપણું શરીર છે. પણ આ વાત આપણે તમે નાસ્તિકોને કરો તો શું કે, અરે મૂર્ખાઈ ભરેલી વાતો છે, શું વાત કરે છે, ચાલવાનું ને મોઢાથી જમવાનું ને શ્વાસ ને, કઈ નથી ભાઈ. અહીંયા ગર્ભમાં જ રહેવાનું, ત્યાં જ મરી જવાનું. માનવા જ તૈયાર નથી કે જન્મ થવાનો છે. એમાં નાસ્તિકો માનવા જ તૈયાર નથી કે આ શરીર જે મનુષ્ય દેહ છે એ એના માટે છે કે ભગવત ધામ પ્રાપ્તિ કરવાની છે. માનવા જ તૈયાર નથી. મજા કરો ને ભાઈ, એક પછી એક રિસર્ચ થાય છે ને, મજા કરો. ત્યારે શું કે અમને ખબર નથી કે તને શું કેવું. કેટલાક શાસ્ત્રો રેફરન્સ આજુબાજુમાં તું જોવે ત્યાં બધે ભગવાન છે, પણ જેને નથી જોવું તો ભગવાન શું કીધું ભગવદ ગીતામાં, યે યથા મામ પ્રપદ્યન્તે તામ તથેવમ ભજામ્યહમ. તમે મને નથી માનતા, કઈ વાંધો નહીં, તમારા માટે એવી વ્યવસ્થા કરું ને કે તમે મારી બાજુમાં પણ નહીં ફરકી શકો. ભગવાને કહ્યું ને, 7મા અધ્યાયનો શ્લોક છે ને, યે યથા મામ પ્રપદ્યન્તે. તમે કૃષ્ણને પ્રેમી માનો તો કૃષ્ણ તમને પ્રેમ કરે. કૃષ્ણ તમે બાળક માનો તો કૃષ્ણ તમને માં માનવા તૈયાર છે. બરાબર. તમે એમ કહો ના ના હું તમને ભગવાન નથી માનતો, ભગવાન કે કઈ વાંધો નહીં. એવા સંપ્રદાય એવા પંથમાં તને ઘુસાડું ને ભાઈ, તું મારી નજીક નહીં પહોંચી શકે કોઈ દિવસ. કોણ કરાવી શકે? કૃષ્ણ. શું કામ? તો કે આપણે એના અંશ છીએ અને એની સંમતિ વગર કાંઈ પણ થતું નથી. આપણે આગળ જોઈશું, લેવલ 2માં ડિટેલમાં આવશે. અને હવે ભગવાન અહીં કે છે, બરાબર, કે જે મનુષ્ય મારા સાકાર રૂપમાં, હવે આ પ્રશ્નનો જવાબ આપે છે. અર્જુનનો પ્રશ્ન શું હતો કે સાકાર કે નિરાકાર? બરાબર, કે તમારી અમે સવારમાં રોજ ઉઠીને મંગલા આરતી કરીએ છીએ, આ બધું બરાબર તો છે ને ભગવાન? બરાબર કરીએ છીએ ને? યોગ્ય રસ્તા ઉપર તો ચાલીએ છીએ ને? ખોટો પંથ તો નથી પકડી લીધો ને? આ બધા પ્રભુજીને અમને રોજ શીખડાવે છે, મંગલા આરતીમાં આવો ને માળા કરો ને, બરાબર તો છે ને? ત્યારે કૃષ્ણ જવાબ સ્વયં આપી રહ્યા છે. શ્રી ભગવાન ઉવાચ મય્યા વેશ્ય મનોયે મામ નિત્ય યુક્તા ઉપાસતે. બહુ સરળ શબ્દ છે ને, ઉપાસતે. ઉપાસના કરવી એટલે શું? ભક્તિ કરવી ને, પૂજા કરવી, ઉપાસના કરવી. ભગવાન એ જ કે છે નિત્ય યુક્તા, રોજ કરો. શ્રદ્ધા યા, કેવી રીતના? શ્રદ્ધાપૂર્વક. બરાબર. અને આ છે યુક્તતમો મત. આ સૌથી ઉત્તમ કોટીના ભક્તો છે. ભગવાન કહે છે કે જે મનુષ્ય સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે ને, શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરે છે ને, મારી દ્રષ્ટિએ તો આ પરમ સિદ્ધ છે. થઈ ગયો ને? હવે કન્ફ્યુઝન દૂર થઈ ગયું છે ભક્તિમાં આગળ વધવા માટે. બરાબર ને? જે શીલ પ્રભુપાદ જે આપણને આપી ગયા છે, શું આપીને ગયા છે? એક્ઝેક્ટલી ભગવાન જે આપવા માંગે છે એ આપણને આપીને ગયા છે. બરાબર. હવે તો આપણને એમ થાય કે તો આ લોકો નિરાકારની ઉપાસના કરે ને હિમાલયની ગુફામાં જઈને બેસે ને ભગવાન ના મળે, શું લાગે? ના મળે ભગવાન એને? તો ભગવાન એના માટે ત્રીજો ચોથો શ્લોક અને આગળનો 5મો શ્લોક, આ 3 શ્લોકમાં ભગવાન એને સમજાવે છે. આપણને કહે છે કે જે લોકો નિરાકારની ઉપાસના કરે ને, બરાબર, એમાં શું કરવાનું નિરાકારની ઉપાસનામાં? તો કે પેલા તો ઇન્દ્રિયોને કંટ્રોલમાં લઈ લેવાનું, સર્વ પ્રત્યે સંભાવ રાખવાનું, પરમ બ્રહ્મના નિરાકાર પાસામાં અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરવાની. શેની? અવ્યક્તની. પણ ભગવાન એમ કહે છે કે એ ઇન્દ્રિય અનુભૂતિથી પણ પરે છે. તમે નિરાકારની ઉપાસના કરશો કેમ? તમે એમ કહો કે ભગવાનને કોઈ આકાર નથી, બરાબર, એક તું હિ નિરાકાર, બાકી બધું સાકાર. બરાબર, આવી ફિલોસોફી લઈને બેઠા હોય. નિરાકારને ભોગ કેમ લગાડવાનો? નિરાકારના નામની માળા કેમ કરવાની? નિરાકારને દંડવત પ્રણામ કેમ કરવાનું? આપણે તો આગળ જો સાષ્ટાંગ પ્રણામ કરવાના છે. મન મના ભવમત ભક્તો બધ્યાજી મામ નમસ્કરો. કૃષ્ણે તો કીધું મન લગાડો, પૂજા કરો, ઉપાસના કરો, ભક્ત બનો, દંડવત કરો. કેમ નિરાકારને દંડવત કેમ કરવા? નિરાકાર તો તમે દંડવત કરો ત્યાં નીચે નિરાકાર, ઉભા ન્યાય દંડવત પ્રણામ તો ક્યાં ક્યાં? હવામાં દંડવત કરવા કે નીચે લાંબા થઈને દંડવત કરવા કે કરવું શું? અચ્છા, નિરાકારને ભોગ કેમ લગાડવો? નિરાકારને તો આકાર જ નથી, મુખ નથી, નાક નથી, કાન નથી, કઈ નથી. કેમ ભોગ લગાડશું? નિરાકારને ભોગે ના લાગે. નિરાકારનું નામ જપ કેમ થાય? કાંઈ નહીં. સવારમાં ઉઠી બેસી જાઓ, ભગવાન નિરાકાર, બ્રહ્મ જ્યોતિ, બ્રહ્મ જ્યોતિ, એમ કરતા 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 બે આંખ બંધ કરી, હાથ આ રીતના રાખી અને ધ્યાનમાં બેસી થોડી વાર પછી હોઈ જવાનું. થોડી વાર પછી નીંદર એકાદી અડધી કલાકની ખેંચી લેવાની. થઈ ગયું નિરાકારની ઉપાસના. ભગવાન ના પાડે છે. બરાબર. શું? તો કે ભાઈ ઇન્દ્રિય અનુભૂતિથી પરે, સર્વવ્યાપી છે. એવું નથી કે નિરાકાર બ્રહ્મ નથી, એવું નથી, ખોટું નથી. આપણે જોયું બ્રહ્મ પરમાત્મા ભગવાન છે, 3 પાસા તો છે જ, બરાબર. પણ ઇન્દ્રિય અનુભૂતિથી પરે, સર્વવ્યાપી, અચિંત્ય છે, અપરિવર્તનીય છે, અચળ છે, સ્થિર છે,
સર્વના કલ્યાણમાં પરોવેલો રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. તો ભગવાને કીધું કે ના, એ લોકો પ્રાપ્ત તો કરશે અર્જુન, વાંધો નથી. હિમાલયની ગુફામાં બેઠા બેઠા જો કોઈ નિરાકારની ઉપાસના કરે, બ્રહ્મ જ્યોતિની ઉપાસના કરે, અંતે પ્રાપ્ત કરે. હવે ભગવાન 5મા શ્લોકની અંદર બહુ જ ક્લિયર કટ જવાબ આપી રહ્યા છે. શું જવાબ આપે છે આ સંદર્ભમાં? કે ક્લેશો અધિકતર તેસામ, અંતે તો મને પ્રાપ્ત કરશે અર્જુન, પણ એ કેટલું અઘરું છે ખબર છે અર્જુન? કે જે મનુષ્યનું મન પરમેશ્વરના અવ્યક્ત નિર્વિશેષ પાસામાં આસક્ત હોય ને, એમના માટે પ્રગતિ કરવાનું કષ્ટપ્રદ છે. કષ્ટપ્રદ, અરે અત્યંત કષ્ટપ્રદ છે. ક્લેશો અધિકતર તેસામ અવ્યક્ત આસક્ત ચેતસામ અવ્યક્તા હિ ગતિર દુઃખમ. અરે એમાં દુઃખ છે, એમાં ક્લેશ છે. શું કામ? તો કે દેવદ્ભીર વ્યાપ્યતે. કારણ કે આપણે દેહ લઈને બેઠા છે. આપણે એક શરીર અને આ હાડ માંસના કોથળામાં આપણે છીએ ને દેહધારીઓ, એને આ ક્ષેત્રમાં પ્રગતિ સાધવી દુષ્કર છે. જો ભગવાને ફરીથી કન્ફ્યુઝન દૂર કર્યું. 6થા અધ્યાયમાં તો કહ્યું હતું કે ભાઈ એ રસ્તે જાવું જ નહીં, અને આ 12મા અધ્યાયમાં પણ ભગવાને કહી દીધું કે નહીં, સાકાર વાળી ભક્તિ છે, શ્રેષ્ઠ છે, સરળ છે, તમે એ કરો. તમે મંગલા આરતી કરો, ભોગ લગાડો, પ્રસાદ ગ્રહણ કરો અને માળા કરો. અને હું તમને એક પ્રશ્ન પૂછું કે તમે એવા કેટલા યોગી તપસ્વીઓને જાણો છો કે જે ભગવાનના સ્વરૂપ નથી માનતા, પણ એને ભગવાનનો સાક્ષાત્કાર થઈ ગયો હોય અને ભગવાન એના દાસ બનીને, સેવક બનીને એની સેવા કરી હોય? એવા નામ કેટલા તમારી કોઈ પાસે છે યાદ? આવા 1, 2, 4 મહાત્માના નામ આપો કે ના ના, એ નિરાકાર બ્રહ્મની ઉપાસના કરતા હતા ને તોય ભગવાન સામે પ્રગટ થઈ ગયા હતા. આવા કોઈ મહાત્માના નામ આવડતા હોય તો હેન્ડ રેઝ કરો. હવે હું તમને એમ કહું, અથવા ચેટ બોક્સમાં લખો, હું તમને એમ કહું કે કોઈ ખૂબ જ ભાવપૂર્વક ભક્તિમાં લીન છે, ઠાકોરજીની ખૂબ સેવા કરે, અને એની સામે ભગવાન પ્રગટ થયા હોય, આવા ભક્તના નામ બોલો. ભગવાન સશરીર એની સામે હાજર થઈ ગયા હોય, આવા ભક્તના નામ બોલો. તો તમે એક પછી એક બોલી શકશો. મીરાબાઈ, બરાબર છે ને? નરસિંહ મહેતા, હા, નરસિંહ મહેતા, મીરાબાઈ, ભક્ત બોડાણાજી, બરાબર. કેટલા બધા, પ્રહલાદ મહારાજ નરસિંહદેવ તરીકે સામે પ્રગટ થઈ ગયા. હમણાં દૂરની ક્યાં વાત આપણે કરીએ, દૂરની ક્યાં વાત કરીએ, બરાબર. સડ ગોસ્વામી આચાર્ય 500 વર્ષ પહેલા, બરાબર, બધા સાથે ભગવાન રમે છે, બરાબર. અરે શ્રીલ પ્રભુપાદજી, પ્રભુપાદ સાથે ભગવાન સ્વયં વાત કરી રહ્યા છે. શ્રીલ પ્રભુપાદજી પોતાના પ્લાન ભગવાનને કહી રહ્યા છે, બેઠા બેઠા, ભગવાન મારો હજી આ પ્લાન છે, મારો આ પ્લાન છે. પ્રભુપાદને 2 હાર્ટ એટેક આવે છે ને પ્રભુપાદ કહે છે ભગવાન મારો પ્લાન હજી બાકી છે, થોડું હજી મારે કામ બાકી રહી ગયું છે, પેલા પૂરું કરી લઉં. પણ કે કઈ વાંધો નહીં. બરાબર, 3rd હાર્ટ એટેક આવે ત્યારે પ્રભુપાદ કહે છે કે નહીં, હવે બરાબર, હવે તમારે જવાનો સમય આવી ગયો છે. બરાબર, એમના શિષ્યો રડે છે ત્યારે પ્રભુપાદ એને કહે છે કે મેં તમને મારું ટીચિંગ્સ આવું મેં તમને શીખડાવ્યું છે. હે, આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. બરાબર. તો પ્રભુપાદ પણ વાત કરતા કૃષ્ણ સાથે, અને આવા કેટલા ઉદાહરણ છે, ઢગલા બંધ એક્ઝામ્પલ છે. એટલે ભગવાન કહે છે આમાં બહુ દુઃખ છે, રસ્તે ના જાવ. અને ભગવાન એના ભક્તો માટે સરસ મજાનો 6થો અને 7મો શ્લોકમાં ભગવાન કહે છે કે જે મનુષ્ય પોતાના સર્વ કર્મ મને અર્પિત કરી દે છે, અવિચળ ભાવે ભક્તિ કરે છે, લાઈક નરસિંહ મહેતા, લાઈક ભક્ત બોડાણાજી, લાઈક શ્રીલ પ્રભુપાદજી, બરાબર. પ્રભુપાદની જેમ બધા કર્મ કોના માટે? તો કે કૃષ્ણ માટે. જીવનનો ધ્યેય કોણ? તો કે કૃષ્ણ. ભક્તિ કેવી? અવિચળ ભાવે. જીવનમાં કાંઈ પણ પરિસ્થિતિ હોય, ખરાબમાં ખરાબ પરિસ્થિતિ હોય, તો પણ ભક્તિ કેવી? અવિચળ, બિલકુલ વિચલિત ના થાય. આવી રીતના કરે. અને મારી સેવામાં લાગેલા, પ્રભુપાદ કોની સેવામાં લાગેલા? કૃષ્ણની. મારી સેવામાં લાગેલા છે, અને નિરંતર પોતાના મનમાં મારું ધ્યાન કરે છે. હે પાર્થ, ભગવાન શું કહે છે? હે પાર્થ, તેષામ અહમ સમુદ્ધરતા મૃત્યુ સંસાર સાગરાત. હું માત્ર આવા લોકોને હાથ પકડીને જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધારો કરનાર થાઉં છું. હું સ્વયં તેષામ અહમ સમુદ્ધરતા, હું પોતે આવું છું. કૃષ્ણ કહે છે હું પોતે. ભગવાન કોઈક બીજા ના મોકલી શકે? ભગવાનની નીચે કેટલા બધા સેવકો છે, પાર્ષદો છે, દેવી દેવતાઓ છે ને, બરાબર. બીજા ના મોકલી શકે? ભગવાન કે નહીં નહીં નહીં, મારી ભક્તિ કોઈ કરે સ્વયં. નરસિંહ મહેતા ની દીકરીનું મામેરું પૂરવા, એમના પિતાજીનું શ્રાદ્ધ કરવા સ્વયં દ્વારકાધીશ દોડીને જાય. દ્વારકામાં શું લાગે તમને? નોકર ચાકરોની કમી હશે દ્વારકાધીશ પાસે? હે, અરે 16,108 તો રાણીઓ છે, એમના 10 પુત્રો ને એક દીકરીઓ છે. તમને શું લાગે એમના દીકરાને ના મોકલી દીધા? ના ના, તમે જઈ આવો ને ભાઈ, હું બિઝી છું. નહીં, હું સ્વયં જાઉં છું. મારો નરસિંહ મને યાદ કરે છે, કોઈ નહીં. તેષામ અહમ સમુદ્ધરતા, હું પોતે જઈશ.
પોતે જ હશે. આ ભક્ત માટે ભગવાન પોતે આવે છે, બાકી બીજા કોઈ માટે આવતા નથી. ફાઇનલ ડિસિઝન ભગવાન અહીંયા આપી રહ્યા છે ભક્ત માટે, બરાબર. અને આ જાણીએ, બરાબર, અને અર્જુનને જે જાણવું હતું ભક્ત, બરાબર. ભગવાન ભક્તિના કઈ પ્રકાર છે? તમે વારંવાર તો આપણે અત્યાર સુધી જોયું કે અનન્ય ભક્તિ કરો, અનન્ય ભક્તિ કરો. તો ભગવાન કઈ આમાં ઊંચા નીચું છે? એક અનન્ય હોય ને એક બીજું ઉપર નીચે? ત્યારે આપણને ભગવાન હવે આગળના શ્લોકની અંદર ભક્તિના અલગ અલગ તબક્કાઓ, અલગ અલગ સ્ટેજ સમજાવે છે, બરાબર. અને આ સ્ટેજ આપણે બરાબર જો સમજીએ તો આપણને ખબર પડે કે ભગવાન કૃષ્ણનો આપણી ઉપર કરુણાનો ધોધ વહે છે, આપણા જેવા પતિત જીવો ઉપર, બરાબર. કેટલા કૃપાળુ ને કેટલા દયાળુ છે, બરાબર. મને 12મો અધ્યાય ખૂબ ગમે. ભગવાન કેટલા ઓપ્શન આપે, તમે જોજો ખાલી આપણા જેવા માટે, બરાબર. તો સૌથી ઉપરનો ઓપ્શન અનન્ય ભક્તિ, એની નીચે તો કે ભાઈ વૈદિક સાધના ભક્તિ. હમણાં આપણે આ બધા શબ્દની અંદર જઈશું, સમજવાની કોશિશ પણ કરીશું. નીચે નિષ્કામ કર્મયોગ, એની નીચે ભાઈ તો કે સકામ કર્મયોગ છોડો, પછી તો કે ભાઈ ધ્યાન યોગ, અને છેલ્લે જ્ઞાન યોગ. તમને ને મને એવું હતું કે ભાઈ વેદો વાંચી લઈએ તો સૌથી શ્રેષ્ઠ, આવું હતું ને અત્યાર સુધી. પણ ભગવાન વેદાંતિઓ, જ્ઞાન યોગીઓ એને ક્યાં મૂકેલા છે? કયા સ્ટેજમાં મૂક્યા છે? છેલ્લું સ્ટેજ, 6થા નંબર ઉપર. હવે તમને મને એવું હતું કે હિમાલયની ગુફામાં જઈને ધ્યાનમાં બેસી જાય ને ઓમ તો શ્રેષ્ઠ છે, આવું હતું ને. તો ભગવાને ક્યાં મૂક્યા છે એને? 5મા સ્ટેજ ઉપર મૂક્યા છે, તમે જોઈ લેજો, બરાબર. ક્યાં છે? હિમાલયની ગુફામાં જવા વાળા, જુનાગઢની ગુફામાં બેસીને તપશ્ચર્યા કરવા વાળા ભક્તોનું સ્થાન ભગવાનની દ્રષ્ટિએ 5મા નંબરે. અને જ્ઞાન યોગીનું સ્ટેજ છેલ્લા નંબરે, લાસ્ટ નંબર છે વેદાંતિઓનો. અને હવે આપણે જાણવાની કોશિશ કરી, ખાલી અહીં લખ્યું છે એવું નથી, બરાબર. ભગવાન સ્વયંના શ્રીમુખેથી 12.8, તમારી પાસે ભગવદ ગીતાની હાર્ડ કોપી હોય ને તો 12.8 ઉપર લખી નાખવાનું અનન્ય ભક્તિનો આ શ્લોક છે, અનન્ય ભક્તિનો. પહેલો ઓપ્શન તમને ભગવાન આપે છે, સૌથી ટોપ મોસ્ટ ઓપ્શન આપણને બધાને. શું આપે છે? તો કે ભાઈ મયી એવ મન આધસ્ત્વ, મયી બુદ્ધિ નિવેશે, કે ભાઈ મન અને બુદ્ધિ મને આપી દો. આખી ભગવદ ગીતામાં ભગવાન આપણી પાસે એક જ વસ્તુ માંગે, શું? મન. આપણે માળા કરીએ છીએ ત્યારે શું કરવાની કોશિશ કરીએ છીએ? તમે ને હું મન લગાડવાની કોશિશ કરીએ છીએ ને કૃષ્ણમાં, બરાબર. કારણ કે કીધું આપને, ભગવાને કહ્યું કે ભાઈ મન આપી દે. તો ભગવાન કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ બોલ્યા, શું કહે છે કે ભાઈ તું છે ને પૂર્ણ પુરુષોત્તમ, એવા મારામાં તું છે ને તારા ચિત્તને સ્થિર કરી દે, બરાબર. તારું મન, તારી બુદ્ધિ મારામાં લગાડ. બુદ્ધિ કેમ લગાડાય? આપણે ભગવદ ગીતા વાંચીએ, 1 by 1 શ્લોક સમજીએ, શ્લોક બાય શ્લોક કનેક્શન સમજીએ, એનો સાર આપણે ગ્રહણ કરતા જઈએ, બરાબર. આને કહેવાય બુદ્ધિ લગાડી. અને મન જપ કરતા મન લાગે. આપણે શું કરીએ છીએ, બરાબર, એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ, એમાં કોઈ શંકા નથી. આ પહેલો ઓપ્શન છે, યાદ રાખજો. અનન્ય ભક્તિ સૌથી ઉપરની, મન અને બુદ્ધિ, 2 વસ્તુ ભગવાને આપણી પાસે માગી લીધી. હવે આપણે શું કહીએ? ભગવાન મન અને બુદ્ધિની તો તમે વાત કરો છો, પણ ભગવાન તમારામાં મન નથી લાગતું, આપણું નથી લાગતું. ખરેખર જો કૃષ્ણમાં મન લાગી જાય ને, ખરેખર, અરે એક ક્ષણ માટે પણ જો મન લાગી જાય ને, હાથમાં માળા આવે ને, હરે કૃષ્ણ બોલો ને, ભૌતિક જગતથી ડિસ્કનેક્ટ થઈ જાય આપણે. આંખમાંથી દળ આંસુડા નીકળવા માંડે, તરત ભગવાનની લીલાઓના દર્શન ચાલુ થાય. સનાતન ગોસ્વામી, રૂપ ગોસ્વામી, નરોત્તમદાસ ઠાકોરના ભજનો સાંભળો, નરોત્તમદાસ ઠાકોરને તમે જીવની વાંચો, બરાબર. એક વખત આંખ બંધ કરી દે, બરાબર, તરત ભગવાન સામે પ્રગટ થઈ જાય, જાણે કે હું જોઈ રહ્યો છું, બરાબર. જાણે કે હું જ જોઉં છું ભગવાનને. નરસિંહ મહેતા આપણે જોયું તો કેદાર રાગ વગાડે, બરાબર. નરસિંહ મહેતા જુનાગઢમાં બેઠા હોય, તરત જ ખોવાઈ જાય, કાંઈ ખબર નથી આજુબાજુમાં શું દિવસ, શું સમય, શું ભૂખ તરસ, કાંઈ નહીં. ધેટ ઇઝ ધ અનન્ય ભક્તિ, ટોપ મોસ્ટ, બરાબર. હવે આપણે એમ થાય ભગવાન મન તો નથી લાગતું, કઈક થોડુંક ડિસ્કાઉન્ટ આપો ને, મન બુદ્ધિ નથી લાગતું, થોડુંક કઈક ડિસ્કાઉન્ટ આપો ને અમારા માટે, થોડુંક કઈક આના કરતા કઈક સરળ રસ્તો આપો ને. તો પરમ પિતાજી આપણને શું કે છે કે દીકરા કાંઈ વાંધો નહીં, અથ ચિત્તમ સમાધાતુમ ન શક્નોસી મયી સ્થિરમ, મારામાં મન નથી લાગતું, ન શક્નોસી મયી સ્થિરમ, એક કામ કર, અભ્યાસ યોગેન તતો મામ ઇચ્છામ તદનંદયો. એ અર્જુન, અહીં અર્જુનને કહે છે, અર્જુનને કહે છે કે તારું મન મારામાં નથી લાગતું. શું લાગે? અર્જુનનું મન નથી લાગતું? આપણું મન નથી લાગતું. યસ, આપણું મન નથી લાગતું. એક વખત દુર્યોધન છે ને ભગવાનને પૂછે છે, ભગવાન તમે અર્જુનને કેમ એમ કહો છો કે તું મારો પ્રિય મિત્ર છે, તું મારો ભક્ત છે, રિલેશનમાં તો અમે બે સરખા છીએ, બરાબર. હું તમારો ભાઈ થાવ, એ તમારો, એમ કેમ તમે એટલું પક્ષપાત કરો છો, બરાબર.
ત્યારે ભગવાન એમ કે છે કે હાલ હું તને લઈ જાઉં, બતાવું તને તો અર્જુન મારા માટે શું કરી શકે છે. હાથ પકડીને દુર્યોધનને લઈ જાય છે અર્જુનના કક્ષમાં, અને અર્જુન મહારાજ સૂતા હોય છે, અર્જુન મહારાજ ઊંઘમાં હોય છે, અને ઊંઘમાં પણ દરેક શ્વાસે દરેક રોમ માંથી શેનો અવાજ આવે છે? શેનો અવાજ આવે છે? કૃષ્ણ બોલો. કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ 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 કૃષ્ણ. અરે ઊંઘમાં પણ કૃષ્ણ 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 ભગવાન કે છે બોલ જોઉં તારે હવે અર્જુન શું કરે છે મારા માટે બતાવું. શું કામ કહું છું? મારો એ મિત્ર છે, પ્રિય મિત્ર છે. શું કામ કહું છું? અનસૂય હવે મારી ઈર્ષા નથી કરતો, ભક્તો અસીમે સખા છે, તે શું કામ આખી ભગવદ ગીતામાં કહું છું? જોવું છે તારે? બતાવું તને. આને કહેવાય મન લાગી ગયું. આપણે કઈ ભગવાન મન નથી લાગતું, કઈક ડિસ્કાઉન્ટ કરો ને અમારા માટે થોડુંક કઈક. ભગવાન કે કાંઈ વાંધો નહીં. બરાબર, હું તમને બધાને થોડું ડિસ્કાઉન્ટ આપું. ભગવાન શું કહે છે નેક્સ્ટ શ્લોકમાં? એક કામ કરો, નથી લાગતું ને મન, અભ્યાસ યોગેન, અભ્યાસ કરો, પ્રેક્ટિસ કરો. અચ્છા, પ્રેક્ટિસ શેની કરવાની? તો ભગવાન કે આગળ તો મેં તમને કહ્યું ને, ચોથા અધ્યાયના 34મા શ્લોકમાં શું કીધું મેં તમને? તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવ્યા ઉપદેક્ષ્યંતિ તે જ્ઞાનમ જ્ઞાનીન તત્વદર્શિન. તમે મારા ઓથોરાઇઝ્ડ પરંપરામાં આવતા ગુરુ મહારાજ પાસે જાઓ, તમને તે અભ્યાસ યોગેન સમજાવશે કે અભ્યાસ શેનો કરવાનો છે, શેની પ્રેક્ટિસ કરવાની છે. ત્યારે આપણે શ્રીલ પ્રભુપાદજી પાસે જઈએ તો પ્રભુપાદજી અને પ્રભુપાદજીના પરંપરામાં આવનારા શિષ્ય, બરાબર, જય પતાકા સ્વામીજી મહારાજના શરણે આપણે ગયા તો એને આપણે શું કહ્યું કે ભાઈ તમે જપ કરો, તમે માળા કરો, મંગલા આરતી કરો. આને કહેવાય વૈધિ સાધના ભક્તિ. બરાબર, પેલું હતું શું હતું? અનન્ય ભક્તિ. એમાં તો મન લાગી જાય, ઓટોમેટિક થાય, ઓટોમેટિક કરવાની જરૂર નહીં, ઓટોમેટિક. સવારમાં ઉઠી જાય ને મેળવે, અરે ઊંઘ જ ના આવે, ઊંઘ જ ના આવે, સતત કૃષ્ણ હોય મનમાં. અને આપણે બધાને 5 એલાર્મ વાગે ને તો એમ થાય કે થોડીક વાર પછી, 5 મિનિટ પછી, 5 મિનિટ પછી. આપણી સાધના ભક્તિ છે. આપણે ઇન્દ્રિય લગાડવાની છે. મન નથી લાગતું ને, ઇન્દ્રિય લગાડીએ છીએ. મંદિરે જાય, આંખથી ભગવાનના દર્શન કરીએ, જીવાથી ભગવાનના પ્રસાદ ગ્રહણ કરીએ, કાનથી ભગવાનની કથા શ્રવણ કરીએ, મુખથી ભગવાનની કથા વિશે બોલીએ, બરાબર, હાથ પગ ભગવાનની સેવામાં લગાડીએ, બરાબર ને. ઇન્દ્રિય મન નથી લાગતું, બીજા ઓપ્શનમાં આપણે આવી ગયા, ઇન્દ્રિય લગાડવા વિશે બરાબર ત્યાં આવી ગયા. એટલે આપણે શું કરીએ છીએ? ઇન્દ્રિયો લગાડીએ છીએ. ભગવાને કીધું છે મન ના લાગે ને ઇન્દ્રિયો લગાડો, એકાદશીના વ્રત કરો, ભોગ લગાડો, ફૂલ ચડાવો, ફૂલ સૂંઘો. અરે તમને એકાદશીમાં વિશ્વાસ ના હોય ને, તમે એક કામ કરો, દર 15 દિવસે એકવાર ફાસ્ટિંગ કરો. એવું માનો ને, એમને ડાયટિંગ, હું ડાયટિંગ કરું છું, આમ કરીને કરો. અને વૈજ્ઞાનિકો પણ કહે છે, તમારે રિસર્ચ પેપર જોવા હોય તો સર્ચ કરો. જાપાનના 2 સાયન્ટિસ્ટ છે, એકાદશી ઉપર રિસર્ચ કર્યું છે કે એવરી 15 ડેઝ જો કોઈ એક વખત ઉપવાસ કરે, એના શરીરમાં રહેલા બધા ટોક્સિન નીકળી જાય અને કેન્સર જેવી ભયંકર વ્યાધિ એના શરીરમાં પ્રવેશ કરતા બરાબર અટકે. આ રિસર્ચ પેપર છે ઓલરેડી સાયન્ટિસ્ટોનું, બરાબર. આપણા ઋષિમુનિઓ આ બધા સાયન્ટિસ્ટ કરતા ક્યાંય આગળ હતા, બરાબર. એકાદશીના વ્રત કરો, તમે એટલીસ્ટ ઇન્દ્રિય તો લગાડો. હવે આપણે એમ કહીએ ભગવાન અમારી ઇન્દ્રિય નથી લાગતી, મંગલા આરતી નથી થતી, માળાય નથી થતી, ભોગે નથી લગાડતો, અને ગુરુ મહારાજના શરણે નથી જવાની ઈચ્છા થતી કઈ. તો ત્યારે ભગવાન શું કે છે આપણને? દીકરા, ભક્તિ યોગ નથી થતો તો હવે તમારે નીચે ઉતરવું પડશે. કર્મયોગમાં ભગવાન આવી ગયા. જો હવે એના પછીના શ્લોકની અંદર નિષ્કામ કર્મયોગ ઉપર કૃષ્ણ આવી ગયા છે. નિષ્કામ કર્મયોગમાં તમને મને શું કે છે કે ભાઈ જો ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન તારીખથી નથી થતું, 4 નિયમો, 16 માળા, આ બધું તમારાથી નથી થતું ને, તો ભગવાન નીચેના પગથિયા ઉપર આવ્યા. જો ભગવાન આના ઉપરથી આપણને એમ થાય કે ભગવાન આપણને લઈ જવા માટે કેટલા આતુર છે. કૃષ્ણ કેટલા આતુરતાપૂર્વક રાહ જુએ છે. નીચે એક પગથિયું ઉતરીને ભગવાન એમ કહે છે કે આ નથી થતું ને વિધિ વિધાનો, એક કામ કર, મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર. શું કર? મારા માટે કર્મ કરવાનો. કારણ કે આવું કરીશ ને તો એક દિવસ તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. કૃષ્ણ માટે કર્મ કરવું એટલે શું? તમારી પાસે કઈ આવડત હોય, ધારો કે આપણે અહીંયા છે અમારે ત્યાં મંદિર બનતું હતું, તો એક ભાઈ પૂછવા આવ્યા કે ભાઈ તમારે કઈ ઉપર છાપરું બનાવવાનું કે સેન્ટરિંગ નું કે એવું કઈ કામ હોય ને તો મને કહેજો, હું કરી દઈશ, બરાબર. તો કે અભી વાંધો નહીં, આવજો. હવે એ આવ્યા અને હવે થોડા દિવસ કામ ચાલ્યું. હવે રોજ સાધના જોતા હોય બધાની, પછી ધીમે ધીમે આવીને બેસે, બરાબર. થોડો કોન્ટેક્ટ થયો, પછી પ્રસાદ લેવા પણ આવવા માંડ્યા, સત્સંગમાં આવવા માંડ્યા. ચાલો પ્રસાદ છે ને ફૂલ પ્લેટ, બહુ મજા આવશે, પ્રસાદમાં આવવા માંડ્યા. પછી પ્રભુજી એમ કે ચાલો 1 માળા કરો પછી પ્રસાદમાં જઈશું, એમ કરીને 1 માળા ચાલુ કરી. પછી ખબર પડી કે ના ના, આમાં તો યાર બહુ મજા આવે છે, આમાં તો 1 માળા કરવામાં, ભગવાનના નામ લેવામાં રુચિ આવતી જાય છે. એમ કરીને ક્યાં આવી ગયા?
એ નીચેના સ્ટેજ ઉપર હતા સકામ કર્મ સોરી નિષ્કામ કર્મમાં, ત્યાંથી ઉપર આવી ગયા વૈધિક સાધના ભક્તિમાં. એટલે ભગવાન કહે છે મારા માટે કર્મ કરી જુઓ. એટલે ઘણા બધાથી ઓલું ના થતું હોય તો ભગવાન માટે કામ કરો, અથવા તો તમે જે કર્મ કરો છો ને એમાંથી જે ફળ આવે છે ને, લક્ષ્મી આવે છે ને, થોડું ભગવાન માટે દાન કરો, એનાથી પણ શુદ્ધતા આવે. દાન કરવાથી ધન શુદ્ધ થાય, જપ કરવાથી મન શુદ્ધ થાય, શાસ્ત્ર કહે છે. બરાબર. તો આ પણ ભગવાન માટે કર્મ કર્યું ગણાય. આપણે એમ કે ના ના ભગવાન તમારા માટે હું કર્મ ક્યાંથી કરું, હું મારામાંથી નવરો નથી થતો અને તમે એમ કહો મારા માટે કર્મ કરો. બરાબર ને? તો ભગવાન હવે એનાથી એક પગથિયું નીચે ઉતરે છે કે કાંઈ વાંધો નહીં, મારા માટે કર્મ નથી થતું, નહીં કરે મારા માટે કર્મ. આ ભાવનામાં રહીને તું કર્મ કરવા અસમર્થ છો, મારા માટે કઈ કામ નહીં કરે, તો ભગવાન કે કાંઈ વાંધો નહીં, તું જે કરતો હોય ને એ કર, તારું જે કઈ રોજિંદુ જે છે ચાલુ રાખ, પણ એની સાથે જે ફળની આસક્તિ છે ને આને તું છોડી દઈશ. તું જોબ કર, બિઝનેસ કર, તમે ટીચર હોય તો ટીચિંગ કરાવો, બિઝનેસ વોટેવર જે કરતા હોય કરો. ભગવાન શું કે છે? જે કરતા હોય કરો. મારા માટે કર્મ ના થયું, મારામાં મને ના લાગ્યું, અનન્ય ભક્તિ ના થઈ, વૈધિક ભક્તિ ના, એક કામ કરો, જે કરો એ કરો, જે ચાલુ છે એનું એ રાખો, પણ કર્મના ફળ પ્રત્યેની આસક્તિ છોડો. કારણ કે દુઃખનું કારણ શું? ફળની આસક્તિ. આપણે ઓલા બાળકનું એક્ઝામ્પલ લીધું હતું, પરીક્ષામાં 2 બાળક તૈયારી કરી રહ્યા છે, યાદ આવ્યું તમને? કર્મણીય વાધિકા રસ્તે માં ફલેત્સુ કદાચન વાળા શ્લોકમાં જોયું. દુઃખનું કારણ શું? કારણ કે આપણે ફળ પ્રત્યે એટેચ છીએ. ફળ પ્રત્યે એટેચ ના હોય તો કર્મ પરફેક્શન થી થશે, બરાબર, અને જે કઈ રિઝલ્ટ આવશે એનાથી આપણે વિચલિત નહીં થઈએ. અને આવું હશે તો મન કેવું થશે? મન શાંત થશે, સ્થિર થશે. અને મન સ્થિર હશે ને તો કોઈક તમને કહેશે ને તો તમે જલ્દી સમજી જશો. તો આ પણ રસ્તો છે ભક્તિમાં આવવાનો. જેનું મન સ્થિર હોય ત્યાં જઈને તમે બેસો તો તમને આવકારો આપે, બરાબર. તમે ત્યાં જઈને થોડી ભગવદ્ ગીતાની વાતો કરો, તમારી સાંભળશે પણ ખરા, બરાબર. અને પછી એને એમ થશે કે ના, મન સ્થિર હોય એ વિચારી શકે ને, બરાબર, કે ના ના કે છે એમાં કઈક છે તો ખરી, તર્ક તો હોવો જોઈએ. વિશ્વમાં કેટલા બધા માણસોનું જીવન થયું છે પરિવર્તન, ના ના આમાં કઈક હોવું જોઈએ. એમને તો કોઈનું જીવન પરિવર્તન ના થાય ને. જે રાત્રે 3 વાગે સુતા તે બધા 8 વાગે સુવા માંડ્યા, જે સવારે 10 વાગે ઉઠતા તે બધા સવારે 3:30 વાગે ઉઠવા માંડ્યા. કાંઈક તો હશે ને આ મુવમેન્ટમાં. વિચારી શકે ક્યારે? મન શાંત હોય તો. મન શાંત ન હોય તો જવા દો ભાઈ, આગળ જવા દો, કાંઈ નથી ભાઈ, ઘરે કઈ બચ્યું નથી. એને એમ થાય આ ભિખારીઓ જ છે, ભગવદ્ ગીતા ઘરે લઈને આવે છે. મન શાંત નથી, ફળ પ્રત્યે એટેચ છે. આવો અનુભવ થાય જ્યારે તમે બુક ડિસ્ટ્રીબ્યુશન કરવા જાવ ને, એક્સપિરિયન્સ થાય. અમારા એક્સપિરિયન્સ થયેલા છે. બુક લઈને ધોતી કુર્તો પહેરીને જાય એટલે એમ જ કે આ ભિખારી જ લાગે, માગવા માટે આવી ગયા. આગળ જવા દો કે કાંઈ નથી. મન શાંત નથી ને, એટલે આવકારો પણ નથી આપી શકાતો સારો એવો, બરાબર. તો ભગવાન કે એક કામ કરને, કર્મના ફળ પ્રત્યે આસક્તિ છોડી. ભગવાન ક્યાં સુધી પહોંચે છે જો આપણને લેવા માટે? ભગવાન અમારાથી તો આય નહીં થાય, બરાબર, હજી કઈક નીચેનો ઓપ્શન છે તમારી પાસે? ભગવાન કે કાંઈ નહીં દીકરા, આય નથી થતું ને, એક કામ કરતું તું, બરાબર, આ પ્રક્રિયા તારાથી ના થાય ને, એક કામ કર, જ્ઞાનોપાર્જનમાં તો પરોવાઈ જઈશ ને, જે કરવું એ કર, મન શાંત થાય, કર્મ તું ફળ પ્રત્યે એટેચ થવું એટેચ થાય. પણ એક કામ કર, આખા દિવસમાં 24 કલાક છે, 10 મિનિટ તો નીકળશે, ભગવદ્ ગીતાનો એકાદો શ્લોક વાંચ, મેં ઉપદેશો આપ્યા છે, જ્ઞાન તો ના જ્ઞાન નહીં, આવું ક્યાં, આપણી પાસે ટાઈમ જ નથી. ભગવાન કેટલો બીજી છું. ભગવાન કે હવે એક કામ કરતો પછી ધ્યાન કરી શકીશ? આમ તો સાવ છેલ્લે હું મૂકું છું, પણ છતાંય ધ્યાન કરવાથી થોડુંક તારું મન શાંત થાય તો તું સમજી શકે હું શું કહેવા માંગુ છું, બરાબર. અને ભગવાન ફરીથી કહે છે કે આમ તો ધ્યાન કરતા કર્મફળનો ત્યાગ જ શ્રેષ્ઠ, બરાબર. અને ભગવાન કહે છે કે આના દ્વારા મનની શાંતિ પામે. આ મનની શાંતિ પામીને કરવાનું છે કૃષ્ણને મેળવવાનું. આ ભગવાન કેટલા બધા રસ્તા આપે છે આ અધ્યાયની અંદર, પણ છતાં આપણે તો હમ નહીં સુધરેંગે, અમે સુધરીશું નહીં, એકેય રસ્તા અમે અપનાવવા માંગતા નથી. શું કરે પરમપિતા? એમ કયો જોઈએ તમે, શું કરે આપણને અહીંથી લઈ જવા માટે? હવે કઈ સ્વયં સાક્ષાત સામે ઉભા રહી જાય તેડીને લઈ જાય તો થાય. આપણે કોઈ જ પ્રયત્ન નથી કરવો, કોઈ જ, બરાબર. અને જો આવા પ્રયત્ન કરીશું, ખાલી પ્રયત્ન કરીશું, એમ કઉ છું, બરાબર, આમાંથી કોઈક એક ભક્તિ, તો ભગવાન એમ કે છે કે કેવો ભક્ત થાય, કેવો એનામાં કેવા ગુણો ડેવલપ થાય, અને ભગવાનને કેવો ભક્ત ગમે છે. ભગવાન હવે એની ચર્ચા ઉપર આવી ગયા. જો પેલા આપણે જોયું સાકાર નિરાકાર, તો આપણને ભગવાને બહુ ક્લિયરલી કહી દીધું કે નહીં, સાકાર તમે લોકો ભક્તિ કરો, પૂજા કરો, મંગલા આરતી કરો, જપ કરો, બરાબર, ભગવાનના મુખેથી સાંભળી લીધું. પછી આપણે જોયું કે ભગવાન ભક્તિના કઈ પ્રકાર છે, તો ભગવાન કે હા, આમ તો અનન્ય ભક્તિ શ્રેષ્ઠ, કરી શકશો? ના ના, નહીં થાય.
તો સાધના કરશો, વૈધિ ભક્તિ ઇન્દ્રિયોને લગાડશો, નહીં થાય ભગવાન. નિષ્કામ કર્મ, ભગવાન તમારા માટે કર્મ ના થાય, મારે ટાઈમ નથી. તો એક કામ કર ને, તું કરતો એવું કર, બરાબર. ફળ પ્રત્યે આસક્તિ છોડીશ, મનની શાંતિ મળશે, ભગવાન એ નહીં. તો જ્ઞાન, જ્ઞાન ભગવાન એ નહીં. તો ધ્યાન, છેલ્લે ધ્યાન કરીશ. આટલા બધા ઓપ્શન આપે છે. અને જો આપણે આ રસ્તા ઉપર આગળ વધીએ કૃષ્ણ તરફ જવામાં, કેવા ગુણ આપણામાં ડેવલપ થાય. તો ભગવાન કહે છે કે મનુષ્ય કોઈનો દ્વેષ નથી કરતો. આપણે બધા દ્વેષ કરીએ, આપણા પાડોશીનો આપણને દ્વેષ છે, બરાબર. પાડોશી પાસે બરાબર કઈક વસ્તુ આવી જાય તો આપણે પેટમાં દુખાવવું પડે, બરાબર. આની તો કેપેસિટી નથી ને, આની પાસે આવું ક્યાંથી આવી ગયું? દ્વેષ. જીવ માત્ર નો દયાળુ મિત્ર બની જાય છે. પોતાને કોઈ દી સ્વામી ના માને. બધું મારી પાસે છે. કોનું છે? કૃષ્ણનું. 7મા અધ્યાયમાં આવ્યું ને, પરા શક્તિ તો મારી છે, બરાબર. તો બધું કૃષ્ણનું છે. પોતાની જાતને સ્વામી ના માને, મિથ્યા અહંકારથી રહિત થઈ જાય, સુખ અને દુઃખમાં સમાન રહે. માણસો સુખમાં શું થઈ જાય? યા પાર્ટી ચીલ. અને દુઃખમાં શું થાય? બરાબર, મારું તો કોઈ નથી, આ જગતમાં કઈ જીવવા જેવું જ નથી ભાઈ. એકાદી બરાબર ઝેરની બોટલ ક્યાંક ગોતો, કઈ એકાદો બરાબર મકાનનો હુક ગોતો જે મજબૂત હોય, દોરડું બાંધી શકાય. છે ને આપણી આજુબાજુમાં આવા માણસો. દુઃખ પડે તો દુઃખ સહન ના કરી શકે, સુખ પડે તો સુખ સહન ના કરી શકે. પણ ભક્તો સુખ અને દુઃખ બેયમાં સમાન થઈ જાય. સહિષ્ણુ, સદા સંતુષ્ટ છે, કાંઈ જરૂર નથી, જે છે એમાં સુખી છે. આત્મસંયમી, ઇન્દ્રિયો ઉપર કંટ્રોલ હોય છે, દ્રઢ નિશ્ચયપૂર્વક મારામાં મન બુદ્ધિને સ્થિર કરે છે. અને ભગવાન કહે છે આવો ભક્ત મને બહુ ગમે છે. મને ભગવાન કહી રહ્યા છે કે આવું થોડુંક ડેવલપ કરો ને, મને આવું બહુ ગમે છે. નવી નવી સગાઈ થઈ હોય, બરાબર, નવી નવી સગાઈ થઈ હોય, પહેલી વાર બીજી વાર મળવા જતા હોય, બરાબર. તો સામેવાળી છોકરી કન્યા કહે ને, તમે આ માવા ને એવું ખાવ છો ને, મને બહુ ગમતું નથી. કાંઈ વાંધો, તને નથી ગમતું ને, હું છોડી દઈશ. તમ તારે હું ટ્રાય કરું, ધીમે ધીમે હું માવા છોડી દઈશ. કાંઈ વાંધો, તને નથી ગમતું ને. હવે ભૌતિક જગતમાં પ્રેમ માટે આપણે કંઈક ત્યાગ કરી શકતા હોય તો આ પરમ પિતા ગોલોક વૃંદાવન ધામમાં લઈ જવા માટે ભગવદ ગીતામાં કહે છે કાંઈ ત્યાગ નથી કરવો. બોલો, આપણે કાંઈ જ છોડવું નથી ને એના માટે આપણે. તો ભગવાન કહે છે બીજા શ્લોકની અંદર કે કોઈને કષ્ટ આપતો નથી અને કોઈના કારણે અસ્વસ્થ નથી થતો. મારો ભક્ત કેવો હોય? કોઈને કષ્ટ ના આપે, બીજાના કારણે અસ્વસ્થ પણ ના થાય, સુખ અને દુઃખમાં, ભય અને ચિંતામાં સંભાવિત રહે. આવો ભક્ત મને બહુ પ્રિય છે. બાજુમાં સરસ મજાની કથા ચાલી રહી છે, બરાબર. શ્રાવણ મહિનો ચાલે છે, બરાબર. શિવજી, માતા પાર્વતી બાજુમાં બેઠા બેઠા શ્રીમદ ભાગવતમની કથા ચાલે છે, બરાબર. સુંદર મજાની કથા ચાલે છે. ઉપરથી એક વિમાન નીકળે છે. આ તમે જોલું જે ઝરૂખા જેવું જોવો છો ને, મહેલનો ઝરૂખો હોય એવું લાગે આપણને. એ મહેલનો ઝરૂખો નથી, એ વિમાન છે. ચિત્રકેતુ મહારાજ ત્યાંથી વિમાનમાં નીકળ્યા. ચિત્રકેતુ મહારાજ પાસે વિમાન એવું હતું કે ખાલી પૃથ્વીના વાતાવરણમાં જ ચાલી શકે એવું નહીં, સ્વર્ગમાં પણ જઈ શકે, વૈકુંઠમાં પણ આટો મારી આવી શકે, કૈલાસમાં આટો મારી આવી પરમિશન એને આપી હતી. તો તે ક્યાં કૈલાસ પર્વત ઉપરથી વિમાન નીકળ્યું. ચિત્રકેતુ મહારાજે જોયું કે હા, કેટલી સુંદર કથા ચાલે છે, શિવજી કથા કરે છે અને કેટલો આમ આનંદ આવતો હશે. સામે નારદજી પણ બેઠા છે, ભાગવતમ ચાલી રહ્યું છે, કેટલો આનંદ આવતો હશે આમાં. આમ કરીને એ હસતા હતા. માતા પાર્વતીને એવું થયું કે આ ચિત્રકેતુ એટલા માટે હસે છે કે હું શિવજીના ખોળામાં બેઠી છું અડધી, બરાબર, અને આ એટલે હસે છે. માતા પાર્વતીને ગુસ્સો આવે છે, શ્રાપ આપી દે છે. હસવાનો બહુ શોખ છે ને, હસવાનો. જા, અસુર યોનિમાં તારો જન્મ થશે, રાક્ષસ યોનિમાં તારો જન્મ થશે. ચિત્રકેતુ મહારાજ તરત નીચે ઉતર્યા વિમાનને, બરાબર, લેન્ડ કર્યું. નીચે ઉતરીને માતા પાર્વતીજીને શિવજીને દંડવત પ્રણામ કર્યા. માતા પાર્વતીજીને કહ્યું કે ભાઈ તમે જે શ્રાપ આપ્યો છે એ મારા સર રાખો, કઈ વાંધો નહીં, માં છો તમે, જે કઈ કર્યું હશે મારા સારા માટે કર્યું હશે, પણ મારા ઉપર એક કૃપા કરશો. હું કૃષ્ણ ભક્ત છું, હું વૈષ્ણવ છું, ગમે તે યોનિમાં મને મોકલો, પણ હું કૃષ્ણને ના ભૂલું, આવું કઈક કરી દેશો, થોડું આટલું મને ડિસ્કાઉન્ટ આપશો. માતાજી કહે છે તથાસ્તુ, કઈ વાંધો. પછી તો માતાને ખૂબ પછતાવો થાય છે. ચિત્રકેતુ મહારાજ ત્યાંથી જતા રહે છે, તરત એનું રાક્ષસોની જન્મ થાય. કયા રાક્ષસ બને છે આગળ ચિત્રકેતુ મહારાજ? બોલો. વૃત્રાસુર. શ્રીમદ ભાગવતમાં કથા છે, વૃત્રાસુર બને છે. એની સ્તુતિઓ તમે સાંભળો ને. વૃત્રાસુર રાક્ષસ હતો અને એની સ્તુતિઓ તમે ભાગવતમાં વાંચો, તમને એમ થાય કે કોઈ ભગવાન અનન્ય ભક્ત જે સ્તુતિ કરે એ સ્તુતિ વૃત્રાસુરની છે. આપણે ગાય પણ છે વૃત્રાસુરની સ્તુતિઓ, બરાબર. અને પછી શિવજી કહે છે માતા પાર્વતીને, જોજો એ કે આ કે વિષ્ણુના ભક્તો છે, એ કે આજે ને કૃષ્ણના ભક્તો છે, બરાબર, એટલે તને દંડવત પ્રણામ કર્યા, બરાબર, તારો શ્રાપ સ્વીકાર લીધો. તને ખબર છે મારા ભક્તો હોત તો શું થતા આની જગ્યાએ? હે, વિચાર કર, આની જગ્યાએ ભસ્માસુર હોત અને આની જગ્યાએ રાવણ હોત તો શું કરે તા લોકો?
બરાબર. આ કૃષ્ણના ભક્તો છે. ભસ્માસુર અને રાવણ બધા શું કર્યું છે? અલ્ટિમેટલી તો ભગવાન પાસેથી વરદાન લઈ, શિવજી પાસેથી, અને બસ એની વિરુદ્ધમાં ષડયંત્ર કરવાનું ચાલુ કર્યું છે. બરાબર. એટલે શિવજી કહે છે જોયું. અને શિવજી એટલા માટે જ પદ્મ પુરાણની અંદર એક સરસ શ્લોક આપે છે. માતા પાર્વતી પૂછે છે, હે દેવોના દેવ મહાદેવ, કોની શ્રદ્ધા, કોની પૂજા અર્ચના છે શ્રેષ્ઠ છે? અને આજે શ્રાવણ મહિનાની શરૂઆત થઈ છે. આપણે બધા પણ શિવજીની ખૂબ સરસ ઉપાસના કરતા હોય, પણ શિવજી પોતે શું કહે છે જાણ્યું કોઈ દી? ત્યારે શિવજી માતા પાર્વતીને કહે છે, આરાધના નામ સર્વેશામ વિષ્ણુર આરાધના પરમ. હે ભવાની, હે માતા, હે પાર્વતી, હું તને કહું કે સૌથી શ્રેષ્ઠ આરાધના કોની છે? વિષ્ણુર આરાધના પરમ. ભગવાન વિષ્ણુ, ભગવાન કૃષ્ણની આરાધના છે શ્રેષ્ઠ છે. હું કોનું સતત ધ્યાનમાં લઈને છું? રામ. હું રામના ધ્યાનમાં લઈને છું. કે છે ને, રામચરિત માનસ ઉઠાવીને જોઈ લો ને, તુલસીદાસજી લખે છે ને, વાલ્મીકીજી લખે છે ને, આ છે સાચો શ્રાવણ મહિનાની તપશ્ચર્યા. શિવજી જે કે છે એ આપણે કરવું જોઈએ. બરાબર. તો આગળ જઈએ અને 16મા શ્લોકમાં કહે છે, જે ભક્ત પ્રવૃત્તિઓના સામાન્ય ઘટનાક્રમ ઉપર અવલંબિત નથી, પવિત્ર છે. ભગવાન કે મારા ભક્તો નિપુણ છે. એવું નથી મારા ભક્તોને કઈ ખબર નથી પડતી. કૃષ્ણ શું કે છે કે મારા ભક્ત નિપુણ છે. ભક્તિમાં આવી ગયા એનો મતલબ એવો નથી કે અમને બીજા રસ્તાની ખબર નથી. એવું નથી કે અમે જ્ઞાન યોગ જાણતા નથી. એવું નથી કે અમે હિમાલયમાં જઈને તપશ્ચર્યા કરવા વિશે જાણતા નથી. એવું નથી કે અમે બીજી બધી વિધિઓ જાણતા નથી. ભગવદ ગીતામાં બધી વિધિ આપે છે, ભાગવતમમાં બધા બરાબર આપેલું છે, બધું જ જ્ઞાન. એટલે એવું નથી કે અમને જ્ઞાન નથી, કે ભાઈ ના અમે ભક્તિમાં આવ્યા છીએ, અમે વેવલા વેડા કરીએ છીએ. ભગવાન કે મારો ભક્ત નિપુણ છે. મારા ભક્તને બધી ખબર છે. જ્ઞાન યોગ જાણે છે, ધ્યાન યોગ જાણે છે, બરાબર, બધું સકામ કર્મ યોગ જાણે છે, દાન પુણ્ય કરવાનું પણ જાણે છે. પણ મારા ભક્તને એ ખબર છે કે સુપ્રીમ શું છે, અલ્ટિમેટ શું છે. મારો ભક્ત એક્સપર્ટ છે, સાર ગ્રહણ કરી શકે છે, નિપુણ છે, ચિંતા રહિત છે, સમસ્ત દુઃખોથી મુક્ત છે, કોઈ ફળ માટે પ્રયત્ન નહીં. સુદામાજીને એની પત્ની કહે છે, તમારા મિત્ર દ્વારકાધીશ છે અને આપણી પરિસ્થિતિ તો જો. સુદામાજીના ધોતીમાં 17 જગ્યાએ તો ટાંકા મારેલા. બરાબર, 17 જગ્યાએ હાથેથી સાંધેલી ધોતી, ટાંકા મારેલા. બરાબર. તો કે છે કે ભાઈ હવે તમારા તો પ્રિય મિત્ર દ્વારકાના નાથ છે અને આપણી પરિસ્થિતિ, બરાબર, એક વખત તો તમે એને મળવા જાઓ, એક વખત તો એને વાત કરો. કઈ સુદામાજી કે નહીં, મને જે આપ્યું છે ને મને બહુ સંતોષ છે. મને એને ભક્તિ આપી છે. હું તો લીન છું મારા નાથની ભક્તિ. મારે કઈ નથી જોઈતું, બધું મને આપ્યું છે. તો કે એક કામ કરો, માગવા ના જાવ તો કઈ નહીં, મળવા તો જાવ, તમારો મિત્ર છે તો. હા, એ વાત સાચી, મળવા જાવ એમાં વાંધો નથી. તો કે ખાલી હાથે ના જતા, બાજુમાંથી કાચા તાંદુલ માંગીને લઈ જાય છે. આ પોટલી બાંધી દઉં. જાય છે સુદામાજી. બરાબર. સુદામાજી ત્યાં પહોંચે છે અને ભગવાન સ્વયં દોટ મુકતા મુકતા એને કહે છે, મારો મિત્ર આવ્યો. ગળે વળગીને હાલતને બેસાડું, હાથ પકડીને સિંહાસન ઉપર બેસાડે છે અને કૃષ્ણજી નીચે પગમાં બેસીને સુદામાજીના કાંટા કાઢે છે. આ મારા મિત્ર આયા મને મળવામાં તને આટલો બધો કષ્ટ થયો. પોતે એના ચરણ કમર પખાડે છે, ધોવે છે અને માતા રૂક્ષ્મણીજીને કહે છે ચામર પખાડો, મારો મિત્ર આવ્યો છે, પંખો નાખો. બરાબર. અને માતા લક્ષ્મીજી કહે છે કે તમે આવ્યા છો. કૃષ્ણ કહે મારી ભાભીએ તને ખાલી હાથે તો ના મોકલો હોય, સાચું બોલ, શું લાવ્યો મારા માટે? સુદામાજીને શરમ આવે છે કે આ દ્વારકાના નાથ, અનંત બ્રહ્માંડના સ્વામી, અને આની સામે હું કાચા તંદુલની પોટલી ખોલું, કાંઈ નથી લાવ્યો, છુપાવે છે. હવે ધોતી એક જ પહેરી હતી ને, ઉપર ઉતરી ના હતી, એટલે એવું નથી છુપાવે ક્યાં, ધોતીમાં બહુ મબૂત ખોસીને રાખે, તોય પોટલી તો દેખાય જ. બરાબર. કૃષ્ણ કે આ પોટલી શું છે? બોલ કે કોઈ દી મને ખબર છે ને મારી ભાભી એમને તને મોકલે નહીં, લાવ શું છે? એમ કરીને ખેંચી લેજે કૃષ્ણ અને ખોલે છે. આ બાજુ સુદામાજી રડે છે. બરાબર. અને ભગવાન એમાંથી એક તાંદુલ લઈ અને ખાવા માંડે છે. એક મુઠ્ઠી લે છે અને સામે દ્વારકા જેવી નગરી ઉભી કરે છે, પોરબંદર ની અંદર. બરાબર. સુદામાજી બીજી મુઠ્ઠી લે છે, બધું ઐશ્વર્ય આપી દે છે. ત્રીજી મુઠ્ઠી લેવા જાય છે ને ત્યારે લક્ષ્મીજી આવે છે કે રહેવા દેજો, હવે નહીં. કારણ કે ત્રીજી મુઠ્ઠી જો ભગવાન ખાઈ લેત ને તો ભગવાન લક્ષ્મીજીને પણ ત્યાં મોકલી દે એની સેવામાં. બરાબર ને? કૃષ્ણ કહે છે શાસ્ત્રની અંદર કે મારો ભક્ત કોઈ તુલસી પત્ર ગંગાજળમાં ડુબાડી અને મારા ચરણ કમળમાં મૂકે તો ત્યારે હું વિચાર કરું છું કે હું આને શું આપું, હું આને આપું શું? ત્યારે હું પોતે એની પાસે જતો રહું છું. અહીંયા તો સુદામા ચાલીને આવ્યા, પગમાં કાંટા લગાડીને.
બરાબર. કૃષ્ણ કે હું શું આપું, બોલ જોઈએ શું તારે? એક પછી એક લક્ષ્મીજી કે છે કે હવે નહીં, આ કૃષ્ણ છે, બરાબર. એની મિત્રતા છે. આપણને પણ નાની નાની વસ્તુઓમાં આપણે પડેલા છે, ઓલી માનતા ને તે માનતા ને ફલાણી માનતા ને ઢીકણી માનતા ને. અરે માગી લો ને, માગવા હોય તો ડાયરેક્ટ કૃષ્ણને માનો ને, બરાબર, એને જ માગી લો, વાર્તા પૂરી. લક્ષ્મીપતિ છે, શું ખોટ પડવાની છે આપણને, બરાબર ને. આગળ કે છે ભગવાન કે જે કદી હર્ષ પામતો નથી, કદી શોક કરતો નથી, પશ્ચાતાપ નથી, એવું કઈ કરે જ નહીં ને કે પશ્ચાતાપ કરવો પડે એને. કશું ઈચ્છતોય નથી, શુભ હોય કે અશુભ હોય. ભાઈ મારે તો મંગલા આરતીમાં જવું જ છે ભાઈ, બરાબર. સવારે નીકળ્યા ને કાર લઈને કે બાઇક લઈને નીકળ્યા, ચાલીને નીકળ્યા, કાળા કલરની બિલાડીએ રસ્તો કાપી નાખ્યો. હવે અશુભ થઈ ગયું, મંગલા આરતી ના જવાય. ભગવાન કે હવે શુભ હોય કે અશુભ હોય, મારા ભક્તને કાંઈ લેવા દેવા નથી. મારી સેવા માટે એ તો ગમે તે રિસ્ક લેવા માટે તૈયાર છે, બરાબર. તો આવો ભક્ત હોય મને બહુ પ્રિય છે. અહીંયા સરસ મજાની કથા છે ને, બાજુમાં પ્રહલાદ મહારાજ બેઠા છે, બરાબર. શું એનો વાક શું છે નાના બાળકનો? ભગવાન કૃષ્ણની, ભગવાન વિષ્ણુની ભક્તિમાં લીન છે ને પિતાજીને સમજાવે છે કે પપ્પા વિષ્ણુ છે પરમ છે, તમે પણ એની ભક્તિ કરો. શાસ્ત્રોનો સાર પપ્પા મને ખબર છે. પપ્પા કે છે ક્યાં છે તારો વિષ્ણુ, દેખાય છે તને? બધે છે પપ્પા, કે તમને નથી દેખાતા? મને બધે દેખાય છે. હવે એવું નતું પ્રહલાદ મહારાજ ખોટું બોલે છે, ખરેખર બધે દેખાતા હતા એને. ત્યારે હિરણ્યકશિપુ શું કે છે, આ સ્તંભમાં છે તારો વિષ્ણુ, આ સ્તંભમાં બતાવ હોય તો, બરાબર. અને એમ કરીને બરાબર પોતાનો મુક્કો મારે છે અથવા તો તલવાર મારે છે, સ્તંભના બે ખટકા થાય, ભગવાન સ્વયં પ્રગટ થાય નરસિંહદેવ તરીકે. હવે આમાં પ્રહલાદ મહારાજ છે ક્યારે વિચલિત થયા? ક્યારે એને હર્ષ થયો કે શોક થયો? બરાબર. એક પણ એવી યુક્તિ એના પિતાજીએ બાકી નહોતી રાખી પ્રહલાદ મહારાજને મારવા માટે. એક પણ એવી યુક્તિ નહોતી કે બાકી રાખી હોય પ્રહલાદ મહારાજનો વધ કરવા માટે. છતાં પ્રહલાદ મહારાજ શું કે છે, ના ના મારી ભક્તિ અનન્ય છે, ગમે તે થાય. ને આપણા જે આ શીખવાનું છે, આ બધી કથાઓ શું કામ આપણે ભગવદ ગીતા સાથે સાથે લેવી પડે પેરેલલ? શું કામ લેવી પડે? શીખવાનું છે. આપણા જીવનમાં તો ભક્તિ કરતા કરતા નાનું એવું કાંઈ જો એવી ઘટના ઘટે ને, જોયા છે આવા એક્ઝામ્પલ છે, બરાબર. નાની એવી ઘટના ઘટે ને, અથવા તો કોઈ પ્રિય તો કૃષ્ણમાં, બરાબર. પણ આપણને એ નથી ખબર કે પરમ પિતાની યોજના કંઈક આપણા માટે બેસ્ટ હશે. તમને શું લાગે? આપણે ભક્તિ કરીએ ને આપણી બુદ્ધિ મુજબ આપણે જોઈ છું કે હું કહું ને એવું મારું કરો તો હું ભક્તિ કરું, એવું નહીં. આપણા કરતા આપણને બુદ્ધિ પ્રદાન કરનાર સ્વયં છે. તો શું લાગે એને બુદ્ધિ નથી તમારા માટે શું સારું ને ખરાબ હશે? એને તમારા માટે કંઈ વિચાર્યું નહીં હોય. એ રાજી છે તમારી પાસેથી તમારા સ્વજનો કે કઈ વસ્તુ લઈ લેવા માટે. એને તમારા માટે બેસ્ટ પ્લાન કર્યો છે, બેસ્ટ, બરાબર. ઓલું નાનું બાળક હોય ને, હાથમાં રમકડું હોય, નાની ઢીંગલી હોય, આટલી નાની એવી, બરાબર. પછી પપ્પા મેળામાં જાય ને, બરાબર, તો એના માટે મોટું ટેડી બેર લાવે પપ્પા, બરાબર. પણ ટેડી બેર ક્યાં છુપાવે? પાછળ છુપાવી દે, પાછળ છુપાવી દે. પછી ઓલીને એમ કે લાવતા ઢીંગલી લાવ, ઢીંગલી લાવ, બરાબર. હવે ઢીંગલી આપણે દઈ નહીં, કા પપ્પા ઢીંગલી લઈ લે, ના ઢીંગલી લઈ આપણે રડવા માંડે. આપણને એને જ ખબર કે પપ્પા એ મોટું ટેડી બેર પાછળ છુપાયું છે, આ ઢીંગલી લઈને મોટું ટેડી બેર આપવાના છે. ખબર જ નથી ને. વિશ્વાસ હોય તો ને આપણને, બરાબર. આગળ કે છે શત્રુઓ પ્રત્યે મિત્ર પ્રત્યે સમાન રીતે વર્તે. ભગવાનનો ભક્ત કેવો હોય? શત્રુ હોય કે મિત્ર હોય, બરાબર. માન હોય અપમાન હોય, ઠંડી હોય ગરમી હોય, સુખ હોય કે દુઃખ હોય, કીર્તિ હોય અપકીર્તિ હોય, બધામાં સમ. અને સૌથી મહત્વનું, દુસંગથી સદા અળગો. એવા એસોસિએશન, એવો સંગ જ ના રાખવો કે જે કૃષ્ણથી આપણને દૂર લઈ જાય છે, બરાબર. અને જે નિવાસ માટે પણ ઘરની પરવા નથી કરતો, જ્ઞાનમાં દ્રઢ રહે છે, ભક્તિમાં સંલગ્ન રહે છે, આવો મનુષ્ય મને બહુ પ્રિય છે, ભગવાન કહે છે. સરસ મજાની કથા છે, અમરીશ મહારાજની કથા છે, શ્રીમદ ભાગવતમની અંદર છે. ભગવાનની ભક્તિમાં લીન અમરીશ મહારાજ એ રાજા હતા, પોતાનું રાજ્ય સરસ શાસન બધું ચલાવે, બરાબર. એવું નહીં કે ભક્તિમાં પડી ગયા તો બધું છોડી દીધું, બધું કરતા હતા. હવે એક દિવસ દુર્વાસા ઋષિ આવે છે અને એકાદશીના પારણા, બરાબર, એકાદશીના ઉપવાસ થઈ ગયા અને બીજા દિવસે દ્વાદશીના સવારના પારણા કરવાના હતા. હવે દુર્વાસા મુનિ આવ્યા, બરાબર, પારણાનો સમય થઈ ગયો. દુર્વાસા મુનિ કે હું છે ને બાજુની નદીમાં સ્નાન કરીને આવું. કાંઈ વાંધો નહીં. સ્નાન કરવા ગયા તો પારણાનો સમય જતો જાય છે. હવે પારણા એક યોગ્ય સમયે થવા જોઈએ, આ નિયમ છે એકાદશીના વ્રતનું. તો અમરીશ મહારાજ કે છે કે હવે પારણાનો સમય તો યોગ્ય ન, હવે આ મહારાજે આવ્યા નહીં ઋષિ મુનિ, કેમ કરવું? મંત્રીઓને પૂછે છે કે શું કરવું જોઈએ? તો મંત્રીઓ કહે છે કે તમારી એકાદશી નિર્જલા હતી ને? તો કે હા. તો એક કામ કરો, ભગવાનનું થોડું ચરણામૃત લઈ લો ને,
એટલે તમારા પાળના પણ થઈ ગયા અને તમે જમ્યા પણ નથી. કારણ કે જમી લઈએ તો આવનાર અતિથિનું અપમાન થાય. આપણી ઘરે અતિથિ આવતા હોય, બરાબર, ફોન કરીને કોઈ કે ભાઈ હું 12 સવા 12 આવી જઈશ, આપણો ટાઈમ કદાચ 11:30 નો જમવાનો હોય ને તો આપણે જમીએ નહીં, બરાબર ને, ભાઈ 12:30 વાંધો નહીં, આજે 1 કલાક મોડા જમીશું. અતિથિ આવે છે ને, આ ઋષિ મુનિ આવ્યા હતા. અંબરીશ મહારાજ કે જમી કેમ લેવું? તો કે ના, ચરણામૃત લઈ લો ચાલી જાય. તો કે હા, એ રીતના કરીએ. ચરણામૃત લીધું, પણ દુર્વાસા મુનિ આવે ને ખબર પડી ગઈ કે આને ચરણામૃત લઈને પાના કરી દીધા છે. દુર્વાસા મુનિનો ક્રોધ ભભૂકી ઉઠે છે, બરાબર. તરત પોતાની એક લટ છોડે છે, લટમાંથી એક, બરાબર, જે એક રાક્ષસને ઉત્પન્ન કરે છે, બરાબર, અને કે છે કે અંબરીશ છે કપટી છે અને આનો તો વધ કરી નાખ. રાક્ષસ જેવો અંબરીશ મહારાજ કે ભગવાન તમારી આવી ઈચ્છા છે, કાંઈ વાંધો નહીં. 2 હાથ જોડીને ઉભા રહી ગયો. આટલો તો સમય મળ્યો મને વિચારવાનો, બરાબર, કાંઈ વાંધો, ભગવાન તમારી જે યોજના હોય તે. જેવો એ રાક્ષસ છે, બરાબર, અંબરીશ મહારાજને મારવા જાય છે ને, ત્યાં ભગવાનનું સુદર્શન પ્રગટ થઈ જાય છે. સુદર્શન પ્રગટ થઈ જાય છે, રાક્ષસનું ગળું કાપે છે, પછી સુદર્શન પાછળ પડે છે દુર્વાસા મુનિની. હવે દુર્વાસા મુનિની પાછળ સુદર્શન, આગળ દુર્વાસા, દોડતા દોડતા. આપણા જીવનમાં કષ્ટી આવે તો આપણે ક્યાં જાય? જે કોઈ પાવરફુલ માણસને આપણે ઓળખતા હોય, ધારાસભ્ય હોય, MP MLA પાસે જાય ને. દુર્વાસા મુનિ દોડતા દોડતા બ્રહ્માજી પાસે ગયા. હે બ્રહ્માજી, મને બચાવો, બરાબર, મારી પાસે સુદર્શન પડ્યું મારી પાછળ. તો કે બ્રહ્માજી કે મારું કામ નહીં ભાઈ, આ સુદર્શનમાં આપણું કાંઈ ના ચાલે. ત્યાંથી દોડતા દોડતા દુર્વાસા મુનિ જાય છે શિવલોકમાં, શિવજીમાં, કૈલાસ પાસે. શિવજીને કહે છે શિવજી મને બચાવો, મારી પાછળ સુદર્શન છે. શિવજી કે ભાઈ સુદર્શનમાં મારું કાંઈ ના ચાલે દુર્વાસાજી, આ તો નારાયણનું શસ્ત્ર છે. તમને કોઈક આમાંથી બચાવી શકે તો તમે નારાયણ પાસે જાઓ. દોડતા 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 દુર્વાસા મુનિ જે વૈકુંઠમાં ગયા. ભગવાન કે આવો બેસો. દુર્વાસા મુનિ કે ભગવાન આવો બેસો ની રહેવા દો, આ પાછળ તમારું સુદર્શન પડ્યું છે એનું કંઈક કરો. મારું શરીર તમે જો, પાછળ મારા માંસના લોચા નીકળી ગયા છે. આ સુદર્શનનો તાપ સહન નથી તો મારું શરીર બળી ગયું છે પાછળ, ભગવાન. ત્યારે ભગવાન એમ કે છે કે દુર્વાસા મુનિ વાત તમારી સાચી છે, પણ આ સુદર્શનને રોકી શકવાની મારામાં પણ ક્ષમતા નથી. આખા ભાગવતમની અંદર કોઈ એકલો એવો પ્રસંગ હોય કે જેમાં કોઈ ભગવાનના શરણે ગયું હોય ને ભગવાને રક્ષા કરવાની ના પાડી હોય, એકમાત્ર આ પ્રસંગ છે આખા ભાગવતમની અંદર. ભગવાન શું કામ ના પાડે છે? તો ભગવાન અહીંયા કહી રહ્યા છે અહમ ભક્ત પરાધીનો, હું તો મારા ભક્તો દ્વારા વેચાઈ ગયો છું. તમે અંબરીશ મહારાજનું અપમાન કર્યું, આખો ભક્ત સમુદાય ઈચ્છે છે કે દુર્વાસાનો વધ થાય. તો આ સુદર્શન છે એ પણ વૈષ્ણવ છે, અને એ આ બધા ભક્તોની માનને, એની લાગણીઓને માન આપીને મને પૂછ્યા વગરનું છૂટી ગયું છે, અંબરીશ મહારાજની સેવામાં લાગેલું છે. મારાથી પણ રોકાય એમ નથી. ભગવાન શું કરું? અંબરીશ મહારાજના શરણે જાવ. રોકી શકે સુદર્શનને તો એ બાકી કોઈનામાં આ શક્તિ નથી. દોડતા દોડતા પાછા અંબરીશ મહારાજ પાસે આવે છે, દંડવત પ્રણામ કરે છે, મહારાજ બચાવી લો. ત્યારે અંબરીશ મહારાજ કહે છે કે આખી જિંદગીમાં ક્યારે જો એક ક્ષણ માટે પણ કૃષ્ણ તાવરામાં મન લાગી ગયું હોય અને મારી ભક્તિ થયો અને તમે કઈ એનું ફળ આપવા માંગતા હોય તો એનું ફળ આ દુર્વાસા મુનિને જીવનદાન આપીને આપી દો. આ છે ભગવાનના ભક્તો. આપણે હોય તો કાપી જ નાખ ભાઈ, કાપી જ નાખ. મારા માટે અસુર ઉત્પન્ન કર્યો હતો. હે, આ ભગવાનના ભક્તો છે, બરાબર. યોગી ભાન ભૂલી શકે, ભક્તો ભાન ભૂલી શકતા નથી, બરાબર ને. ભગવાનના આવા ભક્તો ગમે છે. આગળ છેલ્લા શ્લોકની અંદર ભગવાન કહે છે જેઓ આ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે. ભક્તિઓ કેવો છે? અવિનાશી. એક વખત જીવનમાં આવી ગયો, વાર્તા પૂરી થઈ ગઈ. તમને છોડવાનું નથી. નેક્સ્ટ બર્થમાં પણ તમારી ભક્તિ 5% હશે તો 6% થી ચાલુ થાય, 90% હશે તો 91% થી ચાલુ થશે. ભગવાને 6થા અધ્યાયમાં પણ આની ક્લેરિટી આપેલી છે. અને આ ફરીથી કહે છે કે અવિનાશી યોગનું પંથનું અનુસરણ કરે છે, મને પોતાનું સર્વોપરી ધ્યેય માને છે, શ્રદ્ધાપૂર્વક, બરાબર, સંપૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે, આવો ભક્ત મને અતિશય પ્રિય છે. અને છેલ્લો પ્રસંગ અનન્ય ભક્તિની એ વાત આવે છે, બરાબર, શ્રદ્ધાપૂર્વકની વાત આવે છે. તો બાજુનો સરસ મજાનો પ્રસંગ છે. બિલ્વમંગલ ઠાકોરજી, બરાબર, ઉચ્ચ સાઉથ ઇન્ડિયન ફેમિલીમાં જન્મ થયો. ખૂબ જ સુખી સંપન્ન જમીનદાર બ્રાહ્મણ કુટુંબમાં જન્મ થયો બિલ્વમંગલ ઠાકોરજીનો. ધન સંપત્તિ ખૂબ જ. હવે ક્યારેક બહુ ધન સંપત્તિ હોય ને તો માણસ આડા આવડા રસ્તે જવાના ચાન્સીસ પૂરેપૂરા છે. બિલ્વમંગલ ઠાકોરજી સાથે પણ આવું થયું, બરાબર. વ્યસનો અને વેશ્યાઓ સાથેના સંબંધો, આ બધું થયું, બરાબર. એમાં ને એમાં રચ્યા પચ્યા રહે અને એક દિવસ એના પિતાજીનું શ્રાદ્ધ હતું. પિતાજીનું શ્રાદ્ધ હોય તો તમને બધાને ખબર છે, શ્રાદ્ધમાં ભગવાન વિષ્ણુની ઉપાસના કરવામાં આવે. જે લોકો અહીંયા ભૂદેવ છે એ બધાને ખબર હશે. ભગવાન વિષ્ણુજીની ઉપાસના કરવામાં આવે, ભગવાનને ભોગ લગાડવામાં આવે. અને એ ભગવાન વિષ્ણુજીને લગાડેલો ભોગ જયારે બ્રાહ્મણ તમે જમાડો ને બ્રાહ્મણને, તો એ બ્રાહ્મણના મુખ દ્વારા ભગવાન જયારે ગ્રહણ કરે ત્યારે પિતૃયોનિમાં બધા સબળતા પિતૃઓ છે એની સારી ગતિ થાય. આ શ્રાદ્ધ છે, શ્રાદ્ધની વિધિ છે.
બરાબર. હવે પિતાજીનું શ્રાદ્ધ અને હજી તો ભોગ લગાડવાનો બાકી છે, બરાબર. ત્યારે બિલ્વમંગલ ઠાકોર એમ કે છે કે ભાઈ મારી પાસે સમય નથી, વિધિમાં ઉતાવળ કરવી તો ઉતાવળ કરો, બાકી મને પાર્સલ આપી દો, મારે તો ગણિકાને મળવા જવું છે, મારે તો એ વેશ્યાને મળવા જવું છે, એ વેશ્યાનું નામ ચિંતામણી, મારે ચિંતામણીને મળવા જવું છે, મારી પાસે સમય નથી, એમ કરીને ચાલતા થઈ જાય છે. અને ત્યારે વરસાદ કે મારું કામ, બરાબર. નદી બે કાંઠે ચાલી રહી છે, રોજે તો બોટ મળતી હતી, આજે બોટ પણ નથી, આજુબાજુમાં નજર કરે છે, પણ આ તો આસક્તિ છે, કામ વાસનામાં ગળા ડૂબ, બરાબર. છળામ ધુબાંગ દઈને કુદાકો મારે નદીમાં, બરાબર. તરતા તરતા, બરાબર, વેણમાં તરે અને કઈક લાકડા જેવો લાકડું પકડી લે છે અને ઓલી બાજુ નદી ક્રોસ કરી જાય છે, બરાબર. અને ત્યારે નદી ક્રોસ કરીને જોવે છે ને તો લાકડું નથી, ડેડ બોડી છે, કોઈકનું મૃત શરીર તરતું તરતું આવતું હતું, એ પકડીને એના સહારે નદીને પાર કરી ઓલી બાજુ જાય છે, દોડતા દોડતા જાય છે. ચિંતામણીના ઘરની બહાર દરવાજો ખખડાવે છે, બંધ, બરાબર. મોટો વરંડો છે, હવે તો એની જે દિવાલ ઠેકવાની, જોવે છે કઈ દોરડા જેવું છે, તો કે હા કાળું એક દેખાય છે દોરડા જેવું, પકડીને ઓલી બાજુ કૂદે છે. જયારે ઓલી બાજુ કૂદીને જોવે છે ત્યારે ખબર પડે છે આ તો કાળોતરો સાપ છે, આ તો અજગર છે, બરાબર. એને પકડીને કૂદી ગયા, ખખડાવે છે, ખોલો. ત્યારે ચિંતામણી દરવાજો ખોલે છે અને ત્યારે બધી આપવીતી કે છે તું દરવાજો બંધ કરીને બેઠી છો, તને ખબર છે તને મળવા માટે મેં કેટલી મહેનત કરી છે, કઈ રીતના હું આવ્યો છું. અને ત્યારે ચિંતામણીના શરીરમાં એ બિલ્વમંગલ ઠાકોરના પૂર્વજન્મના ગુરુ પ્રગટ થાય અને એ ચિંતામણીના મુખે બોલે છે કે જેટલી આસક્તિ મારા શરીરમાં તમે રાખી, આટલી આસક્તિ શ્રી કૃષ્ણના ચરણોમાં રાખી હોત ને, ક્યારનું તમને ગોલોક વૃંદાવન ધામ પ્રાપ્ત થઈ ગયું હોત. આવા તુચ્છ આનંદ માટે તમે આટલી બધી આસક્તિ રાખી, તમે એ પરમ આનંદને ભૂલી ગયા છો, ભગવાનની ભક્તિ, ભગવાનના ચરણ કમળની સેવા. અને આ સાંભળીને બિલ્વમંગલ ઠાકોરની આંખ ખુલી જાય છે, બધું ત્યાં પડતું મૂકીને ત્યાંથી જ વૃંદાવનની વાટ પકડે છે, બરાબર. જંગલમાં જતા જતા ફરીથી એક સુંદર સ્ત્રી દેખાય છે, આગળ સ્ત્રી, પાછળ બિલ્વમંગલ ઠાકોર, બરાબર. એમ કરતા કરતા સ્ત્રીનું ઘર આવે, બાર મોટો ઓટલો છે, સ્ત્રીના પતિ બાર બેઠા છે અને સ્ત્રી એના પતિને કે છે કે ભાઈ એક અજાણ્યો પુરુષ છે ને મારો પીછો કરતો કરતો આવે છે. એ માતાજી હતા, ઝૂંપડીમાં જતા રહ્યાનો ઓલો પુરુષ છે બેઠો છે અને ત્યાં બિલ્વમંગલ ઠાકોર આવી પહોંચ્યા. બોલો ને મહાત્મા, શું હતું, કેમ મારી પત્નીનો તમે પીછો કરો છો? આ એ સમયના માણસો છે, અત્યારના માણસો નથી. અત્યારના માણસો તો પૂછે નહીં, મહાત્મા કહેવાની વાત તો દૂર રહી અને ધોકો લઈને પેલા રેડી થઈ જાય. મારી પત્નીનો પીછો કરે છે, બોલવાનો મોકો જ ના આપે ત્યાં તો આડકા ભાંગી નાખે, પણ આ તો પૂછે છે હવે શું થયું, કેમ પીછો કરો છો? ત્યારે બિલ્વમંગલ ઠાકોર કે છે તમારી પત્નીને બોલાવો ને, બરાબર. બોલાવી પણ દે છે અને બિલ્વમંગલ ઠાકોર કે છે તમારા વાળમાં રહેલી પિન મને આપશો? પિન આપે છે અને પિન દ્વારા ત્યાં ઉભા ઉભા જ પોતાની બે આંખો ફોડી નાખે છે બિલ્વમંગલ ઠાકોર, બે આંખો ઓન ધ સ્પોટ. એ કે આ એ જ આંખો છે જે મને કૃષ્ણથી દૂર લઈ જઈ રહી છે, મને ફરીથી એવી જગ્યાએ લઈ જાય છે કે જ્યાં મારું કહેવાય ગતિ નરકમાં થાય. બે આંખો ફોડીને બિલ્વમંગલ ઠાકોર વૃંદાવનની વાટ પકડે, વૃંદાવનમાં જાય, 700 વર્ષ સુધી ભગવાનનું કીર્તન, ભગવાનના નામ જપમાં લીન, ભગવાનના ભજનમાં લીન. અને ભગવાન સ્વયં કૃષ્ણ બાળ સ્વરૂપે એની સામે આવીને બહેને રોજ એ કીર્તન સાંભળે, રોજ એના ભજન સાંભળે, એવરી ડે. ભગવાન કહે છે હું તને આંખો પાછી આપી દઉં, આંખો આપી પણ દે છે, દર્શન કરી લે છે કૃષ્ણના. પછી એમ કે છે ભગવાન હવે તમારા દર્શન થઈ ગયા ને, હવે મારા આંખો નથી જોતી, જે આંખો દ્વારા કૃષ્ણને જોયા એ આંખો દ્વારા હવે મારે બીજા કોઈને નથી જોવા, આંખો પાછી લઈ લો. ખૂબ વિનંતી કરે છે, આંખો પાછી ભગવાન લઈ લે. રોજ જે ભગવાન આવે દર્શન કરે, બરાબર. આ છે અનન્ય ભક્તિ. આવીને આવી કથા છે સુરદાસજીની, તમને બધાને ખબર હશે, નામ સાંભળ્યું હશે. અને આવીને આવી સેમ કથા છે તુલસીદાસજીની. તુલસીદાસજી, બરાબર, તમે રામાયણ રામચરિતમાનસ સાંભળ્યું હશે, બરાબર. એ ગોસ્વામી તુલસીદાસજી રચિત, બરાબર. એમનો પણ આવો જ પ્રસંગ છે, બરાબર. આ છે અનન્ય ભક્તિ, બરાબર. અને ત્યારે સ્વયં મૂર્તિમાન સ્વરૂપે મુક્તિ દેવી આવે છે બિલ્વમંગલ ઠાકોર પાસે કે તને મુક્તિ આપી દઉં, કેટલા વર્ષથી તપશ્ચર્યા કરે છે. ત્યારે બિલ્વમંગલ ઠાકોર કહે છે મુક્તિ નહીં, મુક્તિ તો મારા પગના ઠોકરે, મારે મુક્તિ નહીં જોઈએ, મારે ભગવાનની ભક્તિ જોઈએ, મારે બીજું કઈ નથી જોતું, બરાબર. આ છે ભક્તિ, બરાબર. ભગવાનના ભક્તો આટલી બધું એને માટે કરી રહ્યા છે અને આપણે આટલું સહજતાથી પ્રાપ્ત થઈ રહ્યું છે, બરાબર. આવો સરસ મજાનો ગૌડીય વૈષ્ણવ સંપ્રદાયની અંદર, બરાબર, આખી ભગવદ ગીતાનો સાર શ્રી પ્રભુપાદ જે આપણને આપી રહ્યા છે, આપણને મન લાગતું નથી, એમાં રુચિ આવતી નથી. તો આવો સરસ મજાનો અધ્યાય અને ભગવાનની ખરેખર એનો જે કરુણાનો જે વરસાદ આપણા ઉપર થાય છે, આપણા જેવા પતિત જીવો ઉપર, એ આપણને આ અધ્યાયમાં જોવા મળે છે. આ સાથે મારી વાણીને વિરામ આપું છું.
તમે બધાએ ખૂબ જ શાંતિપૂર્વક સાંભળ્યો. તમારો બધાનો આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ. હરે કૃષ્ણ. એક મારે તમને એક બીજી નાની સ્લાઇડ બતાવવાની હતી, મારા મનમાંથી નીકળી ગયું. આપણે માળા તો લઈ લઈએ, પણ આજે ભગવાને એવું કહ્યું ને કે ભાઈ કર્મ, બરાબર, તમે જે કરતા હોય તે, અથવા ભગવાને આગળ કીધું કે થોડું મારા માટે કર્મ કરીશ તો મને યાદ આવે છે કે આપણા ઇસ્કોન મેંગલુરુમાં સરસ મજાની એક સેવા, આની પહેલા પણ મેં વાત કરી છે તમને લોકોને, બરાબર. તો નાનું એવું મંદિર હતું, અત્યારે મંદિર બનવા જઈ રહ્યું છે રાધા ગોવિંદજીનું. તો આપણાથી બીજું કઈ ના થાય તો આપણે જે કર્મ કરીએ ને એના દ્વારા જે લક્ષ્મી પ્રાપ્ત થઈ રહી છે ને, તમે નાનું એવું દાન કરી શકો છો. કેટલાય બધા સરસ મજાની સુદામા સેવા કરી રહ્યા છે, બરાબર. સરસ મજાની આપણે જગ્યા લીધી છે ને જગ્યા ઉપર એક જ મિનિટ, એ જગ્યા ઉપર સરસ મજાનું અત્યારે બાંધકામ ચાલુ થઈ ગયું છે. ઓલમોસ્ટ પૂર્ણતાને આરે છે. આશ્રમ, ટેમ્પલ, બેઝમેન્ટ, ગેસ્ટ હાઉસ, બરાબર, બધું કન્સ્ટ્રક્શન ચાલુ છે. આવું સુંદર મજાનું ભવ્યાતિ ભવ્ય મંદિર બનશે અને ભવિષ્યમાં આપણે બધાને સમય અનુકૂળતા સંજોગો મળશે, ભગવાન કૃષ્ણની કૃપા થશે તો આપણે બધા આ જ રીતના આવી જ કથાઓ ત્યાં જઈને પરમ પૂજ્ય નામાની સદાસ પ્રભુજી જે ભગવાનના પરમ ભક્તના મુખેથી સાંભળીશું. કારણ કે એના શબ્દમાં પ્રભાવ હોય કે આપણે તરત લાગી જાય ભક્તિ, બરાબર. તો આપણે ત્યાં જઈશું, ત્યાં બેઠા બેઠા પણ આ કથાઓ સાંભળીશું સમય અનુકૂળતા, બરાબર. તો આવો સરસ મજાનો પ્રોજેક્ટ છે ને આપણા જીવનમાં આવો એક મહામૂલો આપણને અવસર પ્રાપ્ત થયો છે રાધા કૃષ્ણના મંદિર માટે દાન કરવાનું. તો 500 રૂપિયાની સુદામા સેવાથી ચાલુ થઈને મોટી પણ સેવા છે. અને આ સુદામા સેવા એવું હોય છે, 12 ઇન્સ્ટોલમેન્ટ હોય છે દર મહિને, બરાબર. એક હપ્તા 500 ના 12 હપ્તા હોય છે. અને ઘણા બધાના 12 ઉપર 18, 20 પણ થઈ ગયેલા છે, મને ખબર છે. લેવલ 2 માં પાર્ટિસિપન્ટ આવે છે, ચાલુ છે. 500 રૂપિયા કઈ બહુ મોટી રકમ નથી, બરાબર. કરી શકાય. કોઈ એમ કે ના ના અમે એવું દર મહિને ના કરીએ, વન ટાઈમ કરો તમે, એક જ સમય, એક જ વખત, ચાલો આવું પણ ઓપ્શન છે તમારી પાસે. તો તમે પણ આ જે સરસ મજાનું આપણું મંદિર બની રહ્યું છે એમાં તમે, મારી બધાની વિનંતી છે, કરબદ્ધ, કારણ કે આ એક ભક્તિનો એક ભાગ છે, બરાબર. તો એ પણ તમે કરવાની ટ્રાય કરજો. જે લોકો નથી કરતા એ જરૂરથી કરજો. અને ઘણા બધા પાર્ટિસિપેટ કરે છે, ખૂબ જ સહયોગ આવે છે, અને જેથી આપણું મંદિર સરસ મજાનું બનવા જઈ રહ્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ, તમે બધા મને સાંભળ્યું. તો હવે આપણે